ओम शं नो मित्र शं वरुण शं नो भवत्पर्यमा शं न इंद्रो बृहस्पति शं नो विष्णुरुक्रमः नमो ब्रह्मणे नमस्ते वायो त्वमेव प्रत्यक्षं ब्रह्मासि त्वमेव प्रत्यक्षं ब्रह्म वदिष्यामि ऋतं वदिष्यामि सत्यं वदिष्यामि तन्मामवतु तद्वक्तारमवतु अवतु माम् अवतु वक्तारम् ओम शांति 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 ओम सहनावतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते ॐ शान्ति शान्ति शान्तिः श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादं शंकरं लोकशंकरं शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वंदे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्ति भेद विभागिने व्योमवत्व्याप्त देहाय दक्षिणामूर्तये नमः ओम पार्थाय प्रतिबोधितां भगवतां नारायणेन स्वयं व्यासेन ग्रथितां पुराणमुनिनां मध्ये महाभारतम् अद्वैतामृतवर्षिणीं भगवतीं अष्टादशाध्यायिनीं अम्बत्वामनुसन्दधामि भगवद्गीते भवद्वेषिणीं यं ब्रह्मा वरुणेन्द्ररुद्रमरुतः स्तुन्वन्ति दिव्यैस्तवैः वेदैः साङ्गपदक्रमोपनिषदैः गायन्ति यं सामगाः ध्यानावस्थिततद्गतेन मनसा पश्यन्ति यं योगिनः यस्यान्तं न विदुःसुरासुरगणाः देवाय तस्मै नमः भगवद्गीताना सत्तरमा अध्यायनो आपणे आरंभ सवारे कर्यो छे सत्तरमा अध्यायनो पहेलो श्लोक वांचीए 300 ॐ नारायणः परो व्यक्तात् अण्डमव्यक्तसम्भवम् अण्डमव्यक्त अण्डस्यान्तस्त्विमे लोकाः अण्डस्यान्तस्त्विमे सप्तद्वीपा च मेदिनी अर्जुन उवाच ये शास्त्रविधिमुत्सृज्य यजन्ते श्रद्धयान्विताः ते श्रद्धयान्विताः तेषां निष्ठा तु का कृष्ण तेषां निष्ठा तु
सत्त्वमाहो रजस्तमः। सोळमा अध्यायमां दैवी अने आसुरी संपत्तिनी चर्चा करवामां आवी अने शास्त्रने अनुसरनारा दैवी संपत्तिवाळा छे अने शास्त्रनो त्याग करीने पोतानी मनमानी करनारा कामनाना आधारे वर्तन करनारा छे कि आसुरी संपत्तिवाळा छे। दैवी संपत्तिवाळा मोक्षने माटे लायक बने छे, मोक्षनी प्राप्ति करे छे अथवा मोक्षने पामे छे पहोंचे छे। आसुरी संपत्ति वाला वंचित रहे, पुरुषार्थ ने अनुकूलता भ्रष्ट थी जाए। तो योग्य शो ने अयोग्य शो ए नक्की केव रीते करव, तस्मा शास्त्रम प्रमाणम ते कहम के शास्त्र तारे माटे प्रमाण छे, कार्य कार्य व्यवस्थित शो करवा योग्य छे, शो करवा योग्य नहीं, शो करव ने शो छोड़ी देव એનો નિશ્ચય શાસ્ત્રના આધારે કરવો જોઈએ, શાસ્ત્ર બાબતનો પ્રમાણ છે આવું કહેવામાં આવ્યું। એટલે હવે પ્રશ્ન થાય કે શાસ્ત્રનો સ્વીકાર કરે પ્રમાણ તરીકે અને જીવનમાં શાસ્ત્રને અનુસરે છે એ દૈવી સંપત્તિ ધરાવે છે એ મોક્ષને લાયક બને છે, શાસ્ત્રનો અનાદર કરે છે સ્વીકાર નથી કરતો એ બંધનને લાયક બને છે, આટલું કહેવામાં આવ્યું। તો હવે અર્જુનને એક પ્રશ્ન થયો, આ જબરો પ્રશ્ન છે, આવો પ્રશ્ન તમને મને તો કદાચ ના થાય, પણ એ પ્રશ્ન અત્યંત વાજબી છે, કારણ કે મોટાભાગના લોકો તો એમ જ જીવે છે, મોટાભાગના લોકો જે લોકો ધર્મનું જીવન જીવે છે એ પણ શાસ્ત્રોને પૂછીને જીવનારા તો ઓછા જ હશે, કદાચ આગલી પેઢીઓમાં હોય તો ખબર નથી, પણ આપણી પેઢીમાં તો શાસ્ત્રોને જાણતા જ નહીં હોય, એટલે મનુસ્મૃતિ વગેરે પણ ના જાણતા, પૂછવા પણ નહીં જાય કે શું કરવું, એટલે પરિવારમાં ચાલતો આવે છે એ જ કરે, અથવા જેના પરિવારનો મહાત્મા જોડે સંબંધ છે તો મહાત્મા કે કરે, પણ શાસ્ત્રોની સાથેનો સંબંધ તો ભાગ્યે જ કોઈ પરિવારનો હશે। એટલે મુખ્યત્વે તો લોકો આ પ્રકારના જ હોય કે શાસ્ત્ર સિવાય ધર્મનું પાલન કરતા હોય। એટલે અર્જુનનો પ્રશ્ન એ છે કે જે માણસો એવા છે કે શાસ્ત્રને જાણતા નથી અને શાસ્ત્રને અનુસરતા નથી, જાણ્યા પછી પણ અનુસરવા માંગતા જ નથી, તિરસ્કાર કરે છે અને પોતાના તરંગ પ્રમાણે જ વર્તે છે, આ તો અસુરો છે નક્કી છે। એવા કેટલાક લોકો છે શાસ્ત્રને સમજે છે, જાણે છે, અનુસરે છે, શાસ્ત્રમાં જે કરવાનું કહ્યું છે એ કરે છે, જે કરવાની ના કહી છે નથી કરતા અને બરોબર શાસ્ત્રની આજ્ઞાનું પાલન કરે છે, આ લોકો દૈવી સંપત્તિવાળા છે, એ તો બરાબર છે। પરંતુ જે વચ્ચેના માણસો હોય, જે લોકો શાસ્ત્રને જાણે છે ખરા પરંતુ શાસ્ત્રોને એટલો આદર નથી આપતા, એનું કારણ અનાદર કરવો એવી ઈચ્છા નથી, પરંતુ એમની પોતાના પૂર્વજો અને વડીલોમાં એટલી શ્રદ્ધા છે કે એમને બીજાની જરૂર જણાતી જ નથી, ભલે શાસ્ત્ર ગમે તે કહેતું હોય મારા ગુરુજી આ કહ્યું છે હું કહીશ, એવી રીતે જેને પરિવારમાં વડીલોમાં શ્રદ્ધા છે, અમારા પૂર્વજોમાં પેઢીઓ થયા થતું આવ્યું છે, ધારો કે શાસ્ત્ર એના કરતા જુદું કહેતું હોય તો ભલે શાસ્ત્ર સાચું હોય તો ભલે રહ્યું, અમે તો અમારા વડીલો કરતા આવ્યા છે એ કરીશું, આ પ્રકારની એમની શ્રદ્ધા છે। એટલે શ્રદ્ધા છે પણ શાસ્ત્ર નથી। હા, આગળની જે વાતો હતી એમાં શ્રદ્ધા અને શાસ્ત્ર ભેગા હતા, શ્રદ્ધાપૂર્વક શાસ્ત્રનું અનુષ્ઠાન કરે છે અને શ્રદ્ધા નથી ને શાસ્ત્ર નથી, બરાબર, એવી બે ખોટી હતી, શ્રદ્ધા વગરના અને શાસ્ત્ર વગરના, શ્રદ્ધાવાળા અને શાસ્ત્રવાળા। હવે ખોટી એવી છે કે શ્રદ્ધાવાળા છે અને શાસ્ત્રવાળા નથી, તો એમનું શું થશે, એ દૈવીમાં આવશે કે આસુરીમાં, શાસ્ત્રનો ત્યાગ કર્યો છે માટે એવું કહેવાનું મન થાય કે આસુરી સંપત્તિ છે, પણ શ્રદ્ધા ધરાવે છે માટે એમ કહેવાનું મન થાય કે સાત્વિક છે, દૈવી સંપત્તિ છે, બરાબર, શ્રદ્ધાને કારણે દૈવી સંપત્તિ છે પણ શાસ્ત્રનો ત્યાગ કર્યો છે માટે આસુરી સંપત્તિ છે, તો આ લોકો અસુર કહેવાશે કે દેવ કહેવાશે, એ મોક્ષને લાયક બનશે કે બંધનને લાયક બનશે, આ સમજતો નથી અર્જુન, અત્યંત વ્યવહારિક પ્રશ્ન, હા,
તમારા ને મારા જીવનનો આ પ્રશ્ન છે, આપણે શેમ આવીએ છીએ. ટૂંકમાં એનો અર્થ એવો થયો કે આપણે એમાં કયા વિભાગમાં આવીશું. આ અર્જુનનો પ્રશ્ન છે. એનો અર્થ એવો થયો કે એમની જે દેવતા વગેરે વિષયની પૂજા છે, એટલે પૂજા કરે છે, બધું જ કરે છે, માત્ર એટલું જ છે કે શાસ્ત્રને પૂછીને કરતા નથી, એમના માતા પિતા કે વડીલો કરતા આવ્યા છે કરે છે. વડીલો જે દેવની પૂજા કરતા હોય કરે છે, વડીલો દેવ જે કંઈ ઘરમાં રીત રિવાજો જાણતા હોય બધા જ અનુસરે છે, પણ શાસ્ત્ર કહે છે માટે નહીં, વડીલો કહે છે માટે, આટલો જ ફેર છે. તો એમની જે શ્રદ્ધા છે સાત્વિક કહેવાશે કે રાજસી કે તામસી કહેવાશે, અર્જુનનો પ્રશ્ન છે. તો હવે ભાષ્યકાર બીજા મંત્રના અવતરણમાં કહે છે, આપણે ભાષ્ય વાંચીએ. સામાન્ય વિષય અયમ પ્રશ્ન ન અપ્રવિભજ્ય પ્રતિવચનમ અર્હતે ઇતિ શ્રી ભગવાન ઉવાચ ત્રિવિધેતિ. આ પ્રશ્ન સામાન્ય એટલે કે બધા માણસોને લાગુ પડતો છે, અને માટે અપ્રવિભજ્ય જરા સરખી રીતે વિભાગ કર્યા વગર એનો જવાબ આપી દેવો યોગ્ય નથી. અપ્રવિભજ્ય પ્રતિવચનમ ન અર્હતિ, યોગ્ય રીતે વિભાગ કર્યા વગર જવાબ આપી દેવો યોગ્ય નથી, અને એટલા માટે એનો યોગ્ય રીતે જવાબ આપવો જેવો ભગવાન વિચારે છે માટે હવે ભગવાન બીજા શ્લોકમાં કહેશે. 17મા અધ્યાયનો બીજો શ્લોક. શ્રી ભગવાન ઉવાચ, ભગવાન ઉવાચ, ત્રિવિધા ભવતિ શ્રદ્ધા, ત્રિવિધા ભવતિ દેહિનામ સા સ્વભાવજા, સાત્વિકી રાજસી ચૈવ, તામસી ચેતિ તામ શૃણુ, સી ચેતિ તામ શૃણુ. શ્રી ભગવાન જવાબમાં કહે છે, આ જે શ્રદ્ધા છે સા શ્રદ્ધા ત્રિવિધા ભવતી, કઈ સા સ્વભાવજા, દેહીનામ સા સ્વભાવજા શ્રદ્ધા ત્રિવિધા ભવતી, દેહીનામ દેહધારી જે મનુષ્યો છે એમની આ જે શ્રદ્ધા છે તે ત્રણ પ્રકારની હોય છે. કયા ત્રણ છે? સાત્વિકી, રાજસી, તામસી ચ. એ સાત્વિકી શ્રદ્ધા હોઈ શકે, રાજસી શ્રદ્ધા હોઈ શકે, તામસી શ્રદ્ધા હોઈ શકે. તામ શૃણો, એ હવે હું તને કહું છું વિભાગ કરીને, અર્જુન તું ધ્યાન દઈને સાંભળ. ભાષ્યકાર કહે છે, ત્રિવિધા તે પ્રકારા ભવતી શ્રદ્ધા. શ્રદ્ધા ત્રણ પ્રકારની હોય છે. યસ્યામ નિષ્ઠાયામ ત્વં પૃચ્છસી દેહિનામ સા સ્વભાવજા, જેમના વિશે તું પૂછી રહ્યો છે તે શ્રદ્ધામાંથી નિષ્ઠા જન્મે છે. તે શ્રદ્ધા અને નિષ્ઠા બંને મનુષ્યને, દેહિનામ દેહધારી મનુષ્યો જે છે, આ મનુષ્યની શ્રદ્ધા અને નિષ્ઠા બંને ત્રણ પ્રકારના હોય છે. એમણે ઉમેર્યું ભગવાનની સ્વભાવજા નિષ્ઠા, સ્વભાવથી જન્મેલી જે નિષ્ઠા છે એટલે કે શ્રદ્ધા છે એ ત્રણ પ્રકારની હોય છે. તો સ્વભાવ એટલે શું એ ભાષ્યકાર સમજાવે છે. જન્માંતરકૃત ધર્માદિ સંસ્કાર મરણ કાલે અભિવ્યક્ત સ્વભાવ ઉચ્યતે તત જાતા સ્વભાવજ. જન્માંતરકૃત ધર્માદિ સંસ્કાર, પૂર્વજન્મમાં અને આગલા અનેક જન્મમાં જે કંઈ ધર્મ અધર્મનું અનુસરણ કે પાલન કર્યું છે, અને મરવાની વખતે જે બહુ ઘનીભૂત થઈને મારા મનમાં સ્થાન પામે છે, આ તો અત્યંત ધ્યાન આપવા જેવી વસ્તુ છે, નોંધવા જેવી વસ્તુ છે, અને જરા સાવચેત રહેવા જેવી વસ્તુ પણ છે. કારણ કે આખી જિંદગી શું કર્યું છે એ પણ અગત્યનું છે, અને એ કર્યા પછી મૃત્યુ વખતે શું આવીને ઊભું રહેશે. મોટે ભાગે તો યા જે જીવનમાં કર્યું હશે
એજ ત્યાં છેલ્લી ઘડી આવી સદા તદભાવ ભાવિત હંમેશા જે ચિંતન કર્યું હશે એ જ મૃત્યુ વખતે આવશે. સામાન્ય રીતે આવો નિયમ ખરો, પણ કદાચ એવું પણ બને છે કે એ નથી સચવાતો. હા, આ બંને બારીઓ બંધ કરવી તો પડશે. તો એવું પણ જોવા મળે છે કે માણસ આખી જિંદગી ભજન કરતો હોય પણ મૃત્યુ વખતે કંઈક આસક્તિઓ આવીને ઉભી રહી જાય છે અને એ ચિંતન ચાલવા માંડે એવું બનતું જોયું છે. એટલે અગત્યની વસ્તુ કે જીવન દરમિયાન તો સભાનતાપૂર્વક નારાયણનું ચિંતન કરવું જ જોઈએ, એનો પ્રશ્ન નથી આવતો. પણ જો અજામિલનો દાખલો ભારતમાં ભાગવતમાં, હા, તો અજામિલ મૂળ તો કાન્યકુબ જે બ્રાહ્મણ હતો અત્યંત સંસ્કારી હતો અને પૂજા પાઠ જપ તપ બધામાં શ્રેષ્ઠ હતો. કોઈ એક ઘડીએ મન લપસ્યું અને પછી વેશ્યાને રાખીને બીજું બધું એને કર્યું. પણ કોઈ મહાત્મા ઘેર આવી પડ્યા અને એમણે એને આશીર્વાદ આપતા કહ્યું કે તારો દીકરો આવવાનો છે, નામ નારાયણ પાડશે. નારાયણ નામ પાડ્યું. એ નારાયણ નામ ભગવાન માટે નહીં પણ એ બાળકને માટેની એની આસક્તિ હતી. હા, બાળકને માટેની આસક્તિ હતી એટલે મૃત્યુ વખતે એના મોઢામાંથી નારાયણ નારાયણ શબ્દ નીકળ્યો. એટલે વિચારો કે કઈ વસ્તુ મૃત્યુ વખતે આવી ઉભી રહેતી હોય છે. એ ઘણા બીજા કામ પણ કરતો જ હશે, કંઈક સારા પણ કરતો હશે, કંઈક ખોટા પણ કરતો હશે. આ બધું કરે છે પણ એ કરે કે ના કરે એ દરમિયાન એની આસક્તિ ક્યાં છે? પેલા નારાયણ નામના છોકરામાં છે. હા, એટલે છેલ્લી ઘડીએ એને નારાયણ નારાયણ એ જે આસક્તિનો વિષય છે ને, સદા તદભાવ ભાવિતા, જે ભાવ વ્યક્તિ નહીં, વસ્તુ નહીં, ક્રિયા નહીં, પણ જે ભાવના મનમાં તીવ્રતાથી ચાલતી હોય છે એ આવીને ઉભી રહેશે. એટલે ઘણીવાર બને કે આપણે જપ તપ વ્રત ઘણું બધું કરતા હોઈએ, પાઠ કરતા હોઈએ, પારણ કરતા હોઈએ, ઘણું બધું કરતા હોઈએ, પણ એ બધી વસ્તુઓ વાચિક કે શારીરિક ક્રિયા બની જાય તો પણ બને, શક્ય છે. શરીરથી હું ક્રિયા કરું છું, માનો કે પૂજા કરવાનો નિયમ છે તો વાણી પાઠ બોલજે કે સ્તોત્રના પઠાનો મંત્રો હોય, શ્લોકો એ બોલતી હોય અને શરીર ભગવાનને નવડો વગેરે ક્રિયા કરતું હોય એ વખતે પણ મારું મન બીજા કોઈક ભાવ સેવતું હોય એવી શક્યતાઓ પૂરી હોય છે. આને આપણે ભાવ કહીએ છીએ. ક્રિયા એક વસ્તુ છે શરીરની કે વાણીની, પરંતુ મનમાં જે ભાવના સેવાયા કરે છે મારી જાણમાં ને અજાણમાં પણ સતત આ ભાવના ચાલુ હોય છે અને એ જેટલી કોન્સન્ટ્રેટેડ જેટલી વધારે તીવ્રતાથી ચાલતી હશે એટલી વધારે મૃત્યુ સમયે આવીને ઉભી રહેવાની પૂરેપૂરી સંભાવના છે. એક બહુ મહાન કીર્તનકાર આપણે ત્યાં થઈ ગયા અમદાવાદમાં પણ, અને આમ અમારે ત્યાં અંકલેશ્વરની બાજુ વધારે હતા એટલે બા દાદા બધા ઓળખતા હતા એમને, અને પછી અમદાવાદમાં હતા. મને કોઈએ કહ્યું કે છેલ્લી ઘડીએ બહુ રડતા હતા એટલે કોઈએ પૂછ્યું, બહુ પ્રસિદ્ધ વ્યક્તિ, આપણે બધાને કશું કહેવાય ને આપણાથી એમના વિશે, બધા જાણે છે એ વ્યક્તિ છે, પણ છેલ્લી ઘડી બહુ રડતા હતા. તો કોઈએ પૂછ્યું કે કેમ આટલા રડો છો? કે મારી દીકરીનો કે દીકરીની દીકરીનો વિવાહ થતો નથી એટલા માટે. તો તમે ભગવાનનું ભજન કર્યું છે ને આખો વખત, પણ પેલું અંદરનું એટેચમેન્ટ, અંદરની આસક્તિ, અંદરનું જોડાણ, અંદર ચિંતન કોનું ચાલે છે? ઘરે રે મારી દીકરીનું શું થશે, કે દૌહિત્રી કે જે હોય તે એનું શું થશે? અમારા એક શિક્ષક પ્રોફેસર બહુ મહાન વ્યક્તિ હતી, એમના છેલ્લા ક્ષણોમાં પણ અમે એમની પાસે હાજર હતા ભણતી હતી વખતે. તો વૈજ્ઞાનિક છે નેચરલી અને બહુ મહાન સ્થાન છે એમનું ભારતના વિજ્ઞાનમાં, વનસ્પતિ શાસ્ત્રમાં. તો છેલ્લે પછી એમને પેલી કાળી કાળી ઉલટીઓ થાય ને એ બધું થાય તો એવું થતું હતું, અને ત્યારે લવરીમાં એ શું બોલતા હતા, તો પેલા ઓફિસનો સ્ટાફ હોય ને એમાં કોઈ ટાઈપિસ્ટ હોય ને કોઈ બધા જાત જાતના હોય તો એ લોકોના નામો યાદ કરતા હતા. આ અમે સાંભળેલું છે.
બીજી એક વ્યક્તિ બ્રાહ્મણ એને ગાયત્રીના બહુ જ જપ કરેલા, પણ છેલ્લીકડી આઈસ્ક્રીમ યાદ કરતા હતા. આવું તો કેટલું, આ તો મારા જોયેલી વસ્તુ હશે, મેં તો બહુ જ ઓછું જોયું હોય, પણ આ મારું જોયેલું છે. તમારા બધાને ધ્યાનમાં આવતું જ હશે, પણ મૃત્યુ વખતે આપણે જીવન દરમિયાન જે કર્યું છે એ પણ યાદ આવી શકે, જે બોલ્યા છે એ પણ યાદ આવી શકે, પણ વધારે યાદ આવવાની સંભાવના જે ભાવના સેવી છે એ છે. હા, એટલે આ એક પ્રક્રિયા સમજી લઈએ કે આપણે ધારો કે ગણેશ અથવા શેષનો પાઠ ચપડી લઈને બેસીએ, ભગવાન પાસે કરીએ કે મોઢે બોલે બરાબર છે, ધીમે ધીમે એ વસ્તુ એટલી બધી, એટલે હું 24 કલાક ધારો કે જપ કરું, મંત્ર કરું, પાઠ કરું, પછી શું થાય છે કે એ વસ્તુ એટલી અંદર ઉતરી જાય છે. ઘણી બધી વાર આપણે જોઈશું કે આપણને સામાન્ય રીતે શું હોય કે હું નક્કી કરું કે ચાલો હવે પાઠ કરું છું ને પછી હું પાઠ કરું, પછી બહુ થાય એટલે શું થાય છે કે પાઠ થવા માંડે પછી યાદ આવે, ધ્યાન રહે કે હે આ પાઠ ચાલુ થઈ ગયો છે. હા, આવો અનુભવ હશે તમારો કદાચ, પણ જે નિયમિત ચાલતી ને ચાલુ જતા હોય, જપ ચાલતા હોય, પાઠ ચાલતા હોય, ઊંઘમાંથી ઉઠો, ઘણી વાર તો એટલા માથામાં વાગે કે ઊંઘાય જ નહીં, મંત્ર ચાલ્યા જ કરે, જપ કે પાઠ કે કશું ઊંઘવા જ ના દે. એટલે આપણી જે મિકેનિકલ ફેકલ્ટી છે, યાંત્રિક ફેકલ્ટી, જે આપણી સૂચના વગર પોતાની જાતે કામ કરે છે, એની અંદર વસ્તુ ઘૂસી જવી જોઈએ. બરાબર, આપણે જે કંઈ કરીએ છીએ એ આપણું જે આપણે આપણા નિયંત્રણ વગરનું વ્યક્તિત્વ છે, હાબિચ્યુઅલ ફેકલ્ટી જેને કહે છે, આદતપૂર્વક કામ કરનારી જે ફેકલ્ટી છે કે પાસું છે, આમ તો મન બુદ્ધિ છે વિચારીને કરનારી ફેકલ્ટી છે, અને અંતઃકરણ કે મન છે એ આદતને મજબૂર વશ થઈને કામ કરનારું સાધન છે, અંતઃકરણ કે મન. એટલે આપણે જે કંઈ કરતા હોઈએ બુદ્ધિથી મૂલ્ય સેવીએ, નિશ્ચય કરીએ અને પછી કરીએ, આ સામાન્ય પ્રક્રિયા હોય છે. ધીમે ધીમે એ મૂલ્યને અનુસરવાની ટેવ મનને એટલી પાડવામાં આવે કે બુદ્ધિ સૂચના આપે કે ના આપે મનને ખબર છે કે આપણે આ જ કરવાનું કર્યા કરે, અને કરતા કરતા પછી બુદ્ધિને કે તું ઊંઘી જાઉં તો કર્યા જ કરીશ, એવું જયારે થઈ જાય ત્યારે એ આપણી હાબિચ્યુઅલ ફેકલ્ટીમાં ઘૂસી ગયું છે. અને તો પછી એવું બને કે આપણે જાણે અજાણે, કારણ કે મૃત્યુ વખતે બુદ્ધિ કામ કરતી હોવાની સંભાવના નહીં જેવી છે. પ્રાણ પ્રયાણ સમયે કફવાત પિત્તૈહી કંઠાવરોધ નિમિતૌ સ્મરણમ કુતસ્તે કૃષ્ણ તદ્યપદ પંકજ પંચરાંતે અદ્યૈવ મે વિશતુ માનસ રાજહંસઃ. ભક્ત કહે છે કે હે કૃષ્ણ, તારા ચરણ કમળના પિંજરમાં મારા મનરૂપી રાજહંસનો પ્રવેશ અત્યારે જ થઈ જાઓ. અત્યારથી શું છે, હજુ તો ખાઈ પીને તમે જીવન જીવો, મરતી વખતે જોયું જ હશે, પ્રાણ પ્રયાણ સમયે પ્રાણ નીકળતા હશે ત્યારે કફ વાત પિત્તથી કંઠાવરોધન વિધો ગળું રૂંધાઈ ગયું હશે ત્યારે સ્મરણ કુતસ્તે, તો સ્મરણ ક્યાંથી થવાનું હશે. એટલે અત્યારે જ મારું મન એટલું બધું ભગવાનમાં જોડાઈ ગયું હોય કે મારા કોઈ પ્રયત્ન વગર, કે મારા એને બહાર કાઢવાના પ્રયત્ન છતાં બહાર નીકળે જ નહીં અને નારાયણમાં એક થઈ જાય. હા, આટલી બધી ભાવના, જેમ આજામિલની ભલે પુત્રમાં પણ કેવું તાદાત્મ્ય હતું કે યમરાજાના દૂતો પણ આવ્યા ને બીક લાગી તો એ સીધો નારાયણ યાદ આવ્યો, એનો દીકરો યાદ આવ્યો, કારણ કે એનો પ્રેમ, એની સલામતી, એનું જે કંઈ અસ્તિત્વ હતું નારાયણ દીકરામાં હતું. મારું એવું નારાયણમાં થઈ જાય કે નારાયણ સિવાય મને સારા સમય કે ખોટા સમય, મારા માટે સારો ખોટો સમય નામનું કશું છે જ નહીં, જે છે તે નારાયણ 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 છે. તો તીવ્રતાથી નારાયણનું સ્મરણ હોય એટલે જન્માંતર કૃત ધર્માદિ સંસ્કાર, આગલા જન્મમાં અને આગલા જન્મોમાં ધર્મ વગેરેના જે કર્મો કર્યા છે એના જે સંસ્કાર છે, મરણકાલે અભિવ્યક્ત અને મરણકાળે જે અભિવ્યક્ત થાય છે. બરાબર, એટલે ઉપનિષદમાં કહેવામાં આવ્યું તમ વિદ્યા કર્મણી સમન્વાર ભેતે પૂર્વ પ્રજ્ઞાશ, જીવ આગલું શરીર છોડીને નવા શરીરમાં જાય ત્યારે વિદ્યા અને કર્મ એને જે ઉપાસનાઓ કરી છે અને જે કર્મો કર્યા છે એ એની સાથે જાય છે. પૂર્વ પ્રજ્ઞા છે આગલા જન્મોના સંસ્કારો, પણ એ જે છેલ્લી ઘડીએ જે ઉદ્ભૂત થાય છે ને,
उपनिषद कहे कि मृत्यु समय एना हृदय नो अग्रभाव से प्रकाशित थाय से एना प्रकाश में एने नवा कया शरीर में जवानु छे देखाय छे अने पछी त्यां जाय छे तो ए जे छेल्ला प्रकाश में नवो शरीर नक्की थतो हशे कि देखातो हशे ए छेल्ला में छेल्लो जे भाव जन्मे छे ने ए भावना आधारे थतो हशे। जो वार्ताओ ए सांभळी छे महात्माओना मोढेथी कि गुरुजीए पोताना शिष्योने कह्युं हतुं कि मारो शिष्य पूछ्युं कि तमारो मोक्ष थयो छे कि ब्रह्ममां मळी गयो छे खबर केवी रीते पड़शे। तो गुरुजी कहेशे कि ज्यारे हुं शरीर छोड़ीश त्यारे દુંદુભીઓનો નાશ થશે, તમને ખાતરી થશે કે મારું કલ્યાણ થયું છે। શિષ્યની શ્રદ્ધા હતી કે વાત સાચી છે અને ગુરુજીનું શરીર છૂટી ગયું બે ચાર દડામાં, પણ દુંદુભીનો નાશ થયો નહીં। તો શિષ્ય ચિંતામાં મુકાયા અને કોઈ મહાત્માને મળવા ગયા કે અમારે ગુરુજી આવું કહ્યું હતું પણ આવું થયું છે, કે સારું। એ મહાત્મા આવ્યા અને ત્યાં આશ્રમમાં અને ગુરુજી ક્યાં સૂતા હતા એટલે એ જગ્યાએ સૂઈ ગયા। પછી માથું કઈ બાજુ હતું, આ બાજુ હતું। છેલ્લી વખતે સૂતા ત્યારે એમની નજર કઈ બાજુ હતી, કે આ બાજુ હતી। ગુરુ પેલા મહાત્મા બરોબર એવી રીતે સૂઈ ગયા, બરોબર આમ નજર કરી અને જુએ છે તો સામે એક બોરડી છે એટલે બોરનું ઝાડ છે, એના પર સરસ મજાનો પાકો બોરનો ફળ લટકે છે। એમણે શિષ્યને કહ્યું પેલું બોરનું ફળ લઈ આવો, એ લઈ આવ્યા, એને ભાગ્યો, એમાંથી કીડો નીચે પડ્યો અને મરી ગયો અને દુંદુભીના નાશ થયા, બરાબર। એટલે મૃત્યુના સમયે જે આખી જિંદગી ભલે જે કર્યું છે પણ છેલ્લી ઘડીએ જે ભાવ આવીને ઉભો રહેશે ને એ નવા શરીરને નક્કી કરવા માટે મહત્વનું કારણ બને એવી પૂરી સંભાવના હોય છે, એવું જોવામાં આવે છે। વારંવાર એવું જોવાય છે કે દાદો જ આવ્યો છે, ડમરી મારા તો કહે છે કે દાદા જેવું જ મોડું છે, કે દાદા જેવું ને દાદો જ આવ્યો છે, એટલે એવું બધું થતું જ હોય છે। કારણ કે પેલું એની આસક્તિમાં એમાં ને એમાં જ ફર્યા કરતા હોય, એટલે બાપ છોકરો થાય, છોકરો બાપ થાય ને પેલી પત્નીને આ બધું ચાલ્યા કરતું હોય। એટલે મરણકાલે અભિવ્યક્ત સ્વભાવ ઉચ્ચતે, મરણના વખતે જે અભિવ્યક્ત થાય છે, હા આ બહુ અગત્યની વસ્તુ છે। એટલે ભેગું કરેલું છે તો ખરું જ, પણ ભેગું કરેલું જોડે આવશે, પણ અત્યારે જન્મ આ જે જન્મ થશે એમાં એ સત્વ રજસ્તમાં શું લઈને આવશે, તો એ વસ્તુ છેલ્લી ઘડીએ જે વ્યક્ત થઈ છે એ લઈને આવશે। એટલે એનો આ જન્મનો સ્વભાવ નક્કી કરશે, ભલે ધર્મ ઘણો કર્યો છે પણ મરવાની વખતે ધારો કે એને ક્રૂરતા યાદ આવી ગઈ કે આખી જિંદગી ગઈ પણ પેલાનો વેર ના લઈ શકાય મારાથી, ખલાસ, તો એને નક્કી કરી આપશે, એનો વેર નવા જન્મે લેવડાવશે, પછી પાછો સીધો રસ્તો ચડી જશે પણ પેલું પૂરું કરાવશે। એટલે આ તો બહુ જ સંભાળ લેવાની વસ્તુ છે કે મનમાં જાણે અજાણે અનિચ્છનીય વિચારો આવે જ નહીં, જેનું જે થવું થાય, પેલો મારું કશું લઈ ગયો તો વાંધો નહીં, પેલો મારી ગયો તો વાંધો નહીં, પેલો જે કરી ગયો તો વાંધો નહીં, જો એનું ચિંતન ઘૂસી ગયું તો એ યાદ આવશે ને તો આપણું મોત બગાડશે, નવો જન્મ બગાડશે। એટલે મહાત્માઓ એવું કરતા હોય છે કે જ્યારે શરીર છૂટવાનું છે કે પ્રાણ છૂટવાના છે ત્યારે આજુબાજુ કોઈને રાખવું નહીં, એકાંતમાં જઈને જ છોડવા, જેથી કરીને આ તો જેથી કરીને પછીનો આપણો ઉમેરો છે કે બીજા કશામાં જીવ ના જાય। પણ કૃષ્ણાનંદ સ્વામીજી મહારાજે છેલ્લી ઘડીએ બધાને કાઢી મૂક્યા, એક છોકરી છેલ્લી હતી એમની સેવા કરનારી બેન, એને પણ કહ્યું કે પાણી લઈ આવ્યું કશું કરીને બહાર મોકલી અને ખુરશીમાં બેસીને એમણે શરીર છોડી દીધું। મોટાએ પણ કહ્યું હતું કે અમુક જગ્યાએ જઈને હું શરીર છોડીશ વગેરે વગેરે। એટલે મહાપુરુષોના મનમાં આવા નિશ્ચયો હોય છે, એ પ્રકારે શરીર છોડતા હોય છે। એટલે અંતિમ ક્ષણનો આઠમા અધ્યાયમાં પણ ઘણું બધું કહ્યું, અંતકાલે જમામે વસ્વરણ મુક્તા કલેવરમ યત પ્રયાતિ તજન દેહમ સયાતિ પરમામ ગતિમ। અંતકાળે પણ આખી જિંદગી તો સ્મરણ કર્યું જ છે, અંતકાળે પણ મારું સ્મરણ કરતો જીવ છોડે, શરીર છોડે છે, એટલે અંતકાલે અભિવ્યક્ત ધર્માદિ સંસ્કાર સ્વભાવ, એ સંસ્કાર સ્વભાવ બને છે, ધર્માદિ સંસ્કાર મરણકાલે અભિવ્યક્ત સ્વભાવ ઉચ્યતે। જૂના સંસ્કારો અનેક જન્મોના અને પૂર્વજન્મના, મરવાની વખતે એમાંથી જે વ્યક્ત થઈને આવીને ઉભો રહેગો એ મારો સ્વભાવ બનશે આ વખતે। તદ્દ જાતા સ્વભાવ જન, એમાંથી જે જન્મી છે શ્રદ્ધા એને સ્વભાવથી જન્મેલી શ્રદ્ધા કહેવામાં આવે છે। ભાષ્યકાર આગળ કહેશે, સાત્વિકી સત્વ નિર્વૃત્તા દેવ પૂજા વિષય
राजसे रजो निर्वृत्ता यक्ष रक्ष पूजादि विषया तामसी तमो निर्वृत्ता प्रेत पिशाचादि पूजा विषया एवं त्रिविधा ताम उच्यमानां श्रद्धां शृणु ताम उच्यमानां। तो आत्रो श्रद्धा से पण स्वभाव जा श्रद्धा एटले शुं? आगला जन्मना जे धर्मना जे संस्कार छे ए संस्कारमांथी मृत्यु वखते जे स्पष्ट रीते मनमां उभरी आवे छे ए स्वभाव बने छे। ए स्वभाव आ जन्मे ज्यारे जन्म थाय छे आ शरीरमां त्यारे ए जन्मीने केवुं वर्तन शुरू करशे ए पेलो स्वभाव नक्की करे छे। एवा स्वभावथी जन्मती श्रद्धा त्रण प्रकारनी छे, सात्विकी राजसी तामसी। सात्विक एटले शुं? सत्वनिवृत्ता, सत्वगुणमांथी जन्मेली, देवपूजादि विषया, માણસને બાળકને દેવતાઓની પૂજા વગેરે કરવામાં રૂચિ હોય એ સાત્વિક શ્રદ્ધા છે। રાજસી રજો નિર્વૃત્તા, રજોગુણને લીધે જન્મેલી છે એ રાજસી છે। યક્ષ રક્ષક પૂજાદિ વિષયા, એને યક્ષો અને રાક્ષસો અને આ બધાની પૂજા કરવાનું ગમે છે। તામસી તમો નિર્વૃત્તા, પ્રેત પિશાચાદિ પૂજા વિષયા, અને તામસી શ્રદ્ધા છે તમો ગુણને લીધે જન્મેલી એ પ્રેતોની પૂજા કરીને પિશાચોને સેવન આવું બધું કરતા હોય, આવી ત્રણ પ્રકારની શ્રદ્ધા હોય છે। હવે એનું વિગત વર્ણન કરું છું અર્જુન, તો એને સાંભળ। હવે ટીકાકાર કહે છે એક જગ્યાએ, એટલે વાત એવી છે કે મનુષ્ય એક સ્વભાવ આગલા જન્મમાં જે ધર્માદિ કર્યા એનો જે સંસ્કારનો ઢગલો હતો એમાંથી છેલ્લી ક્ષણે જે બહુ સ્પષ્ટ રીતે વ્યક્ત થયો એ સ્વભાવ બન્યો, એ સ્વભાવ લઈને આ શરીરમાં તે માણસ આવ્યો। ઇદાનીંતર જન્મ આરંભ સ્વભાવ, આ જન્મનો આરંભ કરાવનારો કયો શરીર મળશે પેલો છેલ્લી ક્ષણનો સ્વભાવ નક્કી કરશે। અને એટલે જો ઘણીવાર આપણે કહેતા હોય છે કે માણસનું શરીર છૂટતું જ નથી હોતું, હા માણસે ઉંમર થઈ ગઈ છે, પથારી વર્ષ છે અને બધા અંગો કામ નથી કરતા, બધું પથારીમાં કરવું પડે છે, બધા લોકો પછી ત્રાસ એક મહિના બે મહિના લાંબુ ચાલે, ઘરના લોકો પછી એનાથી અગવડ પામે છે, આવું બધું છતાં શરીર છૂટતું નથી હોતું। તો એમ કહે છે કે નવું શરીર હજુ એ નક્કી નથી કરી શકતો, કારણ કે આ છૂટવાનું હજુ મન નથી થતું હતું। એટલે આપણા એક ભાઈ એમને પત્નીનું અવસાન થવા એટલે ઘણા વખતથી થોડા માંદા જેવા તો હતા જ, એટલે પછી ડોક્ટરે પણ કહ્યું કે હવે જાય એવું છે વગેરે વગેરે, પણ પેલા પતિને મન ના થાય કે જવા દેવા, એટલે એ એવી પ્રાર્થના કરે કે એને સારું થઈ જાય, મૃત્યુ ના થાય, અને ડોક્ટરોને બધું વૈદને હોમિયોપેથી જે કંઈ જ્યાંથી મળે બધી જાત જાતની વસ્તુઓના એ પ્રયત્નો કરે। પછી એમણે મારી જોડે વાત કરી કે આવું છે શું કરવું જોઈએ, અને બહેનની પોતાની પણ ઈચ્છા કરવા હું જવું કે છે, બહુ રહ્યા ને હવે મારું શરીર નથી ચાલતું, મારું મન ઉઠી ગયું મારે જવું છે, અને ભાઈ કહે છે કે હું હજુ જીવાડવાના પ્રયત્ન કરું છું, ભાઈ તાત્કાલિક આપણે કંઈ પણ ના શકીએ કે નાના જવા દો વ્યક્તિને, પણ જરા વાત સરખી પાટે ચાલવા માંડી ત્યારે મેં કહ્યું કે એમને જવું જ છે, ડોક્ટરે કહ્યું છે કે સારી રીતે જીવી શકે એમ છે જ નહીં, અને જવા ન છે તો ખાલી તમારામાં મન ના ભરાવી રાખો, તમે પણ એને પ્રેમથી કહો કે તું જા આપણી લેણદેણ પૂરી થઈ છે હવે, અને તું તારી ગતિ કરી શકે છે, એ એનો જીવ જુદો છે આપણે જુદા છીએ। માતાજી તમે કહ્યું હતું ને કોઈક વખતે કે પાણીમાં તરતા તરતા લાકડાના બે કટકા ભેગા થયા, થોડો વખત સાથે રહ્યા પછી છૂટા પડી ગયા, એ તમે કહ્યું હતું ને, એમને યાદ છે, એવો છૂટા પડવાનો વખત આવે છે પણ મારું મન નથી થતું છે। મેં તું જવા તો તમે પ્રેમથી કહો કે હું ખુશ છું અને તું જા જવું હોય તો, એ ખરેખર એમણે માન્યું સ્વીકાર્યું અને એમણે કહ્યું કે હા બરાબર છે, તારો ને મારો સંબંધ પૂરો થાય છે, તું જા અને હું પણ ખુશ છું, તું પણ ખુશ છે વગેરે વગેરે, થોડાક દિવસમાં શરીર છૂટી ગયું। એટલે આપણે આ બધું પકડી રાખતા હોઈએ છીએ, જો કે આપણને પણ સ્વાર્થ હોય કે ભાઈ રહેતો સારું રહેતો સારું, પણ સર્વણે આપણને બોજો લાગવા જ માંડે, આ તો બહુ વાસ્તવિકતા છે, સમજી જ લેવી જોઈએ
કોઈ પણ ગમે તેટલી પ્રિય વ્યક્તિ હોય પણ લાંબુ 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 ચાલે તો પછી તો બધા કહી જ દે કે ભાઈ હવે તમે જાઓ. એટલે આપણે પણ એ સમજી જ જવું જોઈએ કે આ શરીર જોડે એ રીતે મારા બા દાદા એ તો કહ્યું ભાઈ હવે તો જવાનું છે ને, આપણે ક્યાં ચિંતા છે કે આ તૂટ્યું કે આ બગડ્યું કે આમ થયું કે તેમ થયું, મારે ક્યાં જવું જોઈએ. મારા બાપા કહે છે મારે ક્યાં જવું જોઈએ, જે થશે તે. મારી બા કહે છે કે મને શી ચિંતા છે, હવે મારે જ જવાનું છે તો, અને મારા મર્યા પછી ફેંક દો બા, મારે ક્યાં જવું છે. એટલે મરવાની ચિંતા એટલે અહીં હવે આ જ રહેનારા છે એની ચિંતાથી મુક્ત, એમને આસક્તિથી મુક્ત, અને પોતાનું શું થશે તો આ તો હું છું જ નહીં તો એનું શું થાય એની મારે શી ચિંતા છે. જો આટલા છૂટા થઈ જઈએ ને તો મરવાનું દુઃખ ના થાય, તેમને ના થાય ને આપણને ના થાય, શાંતિથી સ્વસ્થતાથી પ્રસન્ન થાય, રસ્તે મને છોડીને ચાલવા મળે. પણ આ બધી વસ્તુઓ અત્યારે આપણે સમજી લેવીને શીખી લેવી જોઈએ. એટલે છેલ્લી ઘડીએ જે આપણો ભાવ બને છે, સ્વભાવ બને છે, એ સ્વભાવ છે એ નવા જન્મની વાસનાનો પોત કયો હશે, કયો ગુણ હશે નક્કી કરશે. એ નક્કી કર્યા પછી માનો કે એ મારી રાજસી કે તામસી શ્રદ્ધા છે જે હું લઈને જન્મ્યો છું, છતાં પણ શાસ્ત્રને અનુસરીને જીવન નક્કી કરું અને અનુસરું તો હું સાત્વિક કહેવીશ. હું વાસનામાં રાજસી કે તામસી લઈને આવ્યો હોવા છતાં જો શાસ્ત્રોનું અનુસરણ કરીશ અને શાસ્ત્રો પ્રમાણે જીવીશ, મારો નિશ્ચય. એ વસ્તુને તો યાદ રાખવી જ જોઈએ કે જે છે એવું જ રહે એવો નિયમ નથી. શાસ્ત્રોના કહેવા પ્રમાણે હું અત્યારે છું એ સાત્વિક, હું રાજસ વાસના વાળો છું, શ્રદ્ધા વાળો છું, અને સમાજના કહેવા પ્રમાણે, લોકોના કહેવા પ્રમાણે, ગમે તે ધોરણથી, જ્યોતિષના કહેવા પ્રમાણે, ગ્રહોના પ્રમાણે, કોઈ પણના આધારે હું ગમે તે છું, પણ જે છું એવો જ રહું એવો નિયમ નથી. જે છું એમાં ફેરફાર કરવાની કે પુરુષાર્થ કરવાની ક્ષમતા મારામાં છે જ, અને એનો ઉપયોગ કરીને હું મારા સ્વભાવને ઓવરકમ કરો, એટલે સ્વભાવનું અતિક્રમણ હું જરૂર કરી શકું છું. આને નોંધ લેવી જોઈએ અને તો એ માણસ સાત્વિક કહેવાશે. રાજસી તામસી શ્રદ્ધા લઈને આવ્યો છે પણ છતાં જો એ શાસ્ત્રોને અનુસરવાનું નક્કી કરશે, સમ્યક વ્યવસ્થિતો હિ સહ અપેચિત સુદુરાચાર ભજતે માં અનન્ય ભાગ, અત્યંત દુરાચારી ભલે હોય પણ અનન્ય ભાવથી મારું ભજન કરશે તો સાધુ એવો સમાનતવ્ય એને સાધુ માનવું જે ભગવાને કર્યું છે. એટલે અહીં કહે છે કે આ શરૂઆતમાં એ ભલે ગમે તે શ્રદ્ધા લઈને આવ્યો હોય, છતાં પણ જો એ શાસ્ત્રીય જીવન જીવવાનું શરૂ કરશે તો એ સાત્વિક જ કહેવાશે. એટલે અહીં જે ભગવાન વાત કરે છે કઈ શ્રદ્ધાની વાત કરે છે, એ જે જીવે છે એની વાત કરે છે કે ના, એ શેની વાત કરે છે, લઈને આવ્યો છે એની વાત કરે છે. એટલા માટે આ ચર્ચા કરે છે કે સ્વભાવ જ આ શ્રદ્ધા, એટલે આગલા જન્મમાં છેલ્લી ક્ષણે જે વ્યક્ત થઈ છે, જેણે એનું આ શરીર નક્કી કર્યું છે અને આ શરીરમાં આવીને એ કેવા પ્રકારનો હશે એનું પોત નક્કી કર્યું છે, એવી શ્રદ્ધા ત્રણ પ્રકારની છે. જો એ ગમે તે શ્રદ્ધા સ્વભાવથી લઈને આવ્યો હોય, છતાં શાસ્ત્રને અનુસરવાનું નક્કી કરશે અને અનુસરશે તો એ સાત્વિક કહેવાશે. આપણે એની વાત નથી કરતા. એટલે આવ્યા પછી ડેલિબરેટલી કે ઇરાદાપૂર્વક એ કયું જીવન જીવે છે એની વાત નથી કરતા, પણ જે લઈને આવ્યો છે અને સ્વાભાવિક રીતે જન્મથી જે પ્રકારની એની વૃત્તિ છે કે વાસના છે કે શ્રદ્ધા છે, એના ત્રણ પ્રકાર છે એવું કહેવામાં આવી રહ્યું છે. એ હવે હું કહું છું સાંભળ. ભાષ્યકાર આગળ કહે છે, સા એવમ ત્રિવિધા ભવતી, આ શ્રદ્ધા છે તે આ પ્રકારે ત્રણ જાતની હોય છે, ત્રણ પ્રકારની હોય છે. તો ભાષ્યકાર કહે છે, સત્વાનુરૂપ સર્વસ્ય શ્રદ્ધા ભવતી ભારત, શ્રદ્ધામયોયમ પુરુષઃ યો યચ્છ્રદ્ધઃ સ એવ સઃ, યો યચ્છ્રદ્ધઃ સ એવ સઃ. સર્વસ્ય શ્રદ્ધા સત્વાનુરૂપા ભવતિ. હે ભારત, હે અર્જુન, બધાની શ્રદ્ધા છે એ સત્વને અનુરૂપ હોય છે. સત્વ એટલે પૂર્વજન્મના સ્વભાવને કારણે વિશિષ્ટ
એટલે કે સ્વભાવ જેના પર અંકિત થયેલો છે એવું જ અંતઃકરણ છે, તે અંતઃકરણને અનુસરતી શ્રદ્ધા દરેકની હોય છે. શ્રદ્ધામય યોગ પુરુષ જે મનુષ્ય હોય છે એ શ્રદ્ધામય, શ્રદ્ધા પ્રચુર, ખાસ્તો શ્રદ્ધાથી જ બનેલો હોય છે. અને એ શ્રદ્ધા સેવસહ જેવી શ્રદ્ધાવાળો છે એવો માણસ છે. શ્રદ્ધા જ માણસનો બોધ નક્કી કરે છે. એટલે આગળ જે કહ્યું કે સ્વભાવથી આવેલી શ્રદ્ધા ત્રણ પ્રકારની છે, તો એને એવી પણ શબ્દોમાં કહી શકાય એક્વાયર્ડ કેરેક્ટરિસ્ટિક્સ અને ઇનહેરિટેડ. ઇનહેરિટેડ એટલે આનુવંશિક ગુણો, એક્વાયર્ડ એટલે આ જન્મમાં પ્રાપ્ત કરેલા ગુણો. એટલે આનુવંશિક એટલે માતા પિતામાંથી બીજે લાવ્યો છે તે, અને એક્વાયર્ડ કેરેક્ટર એટલે આ જન્મમાં એણે પોતાનામાં જે વિકસાવ્યા છે તે. તો અહીં કોની વાત થાય છે કે પેલા ઇનહેરિટેડ આનુવંશિક, આનુવંશિક જો કે માતા પિતામાંથી આવ્યા, પરંતુ એ માતા પિતા પાસે કેમ ગયો? કારણ કે પૂર્વજન્મના સંસ્કારે છેલ્લી ક્ષણે જે સ્વભાવ ઉભો કર્યો એ સ્વભાવની પૂર્તિ જ્યાં થશે એવી જાતના મા બાપને ઘરમાં આવ્યો એટલે એવા ઘરમાં એને જન્મ લીધો. એટલે એ જે સ્વભાવથી આવેલા ગુણો છે એની વાત નથી થતી, એની વાત થાય છે એક્વાયર્ડ એટલે અત્યારે એને ઉત્પન્ન કર્યા છે એની વાત નથી થતી, જે લઈને આવે છે એની વાત છે. અને એને કારણે કેટલાક લોકોને નાનપણથી જ દેવપૂજા ગમતી હોય, કેટલાકને ધન યક્ષ રાક્ષસ એટલે કે ધનવાન લોકોની ચમચાગીરી કરવી ને એમની આગળ પાછળ ફરવું એવું ગમતું હોય, કેટલાક તો સ્મશાનમાં જેને ભૂત પ્રેતની પૂજાઓ કરતા હોય એ સ્વાભાવિક શ્રદ્ધાને અનુસરીને કરતા હોય છે. ભાષ્યકાર કહે છે સત્વાનુરૂપ વિશિષ્ટ સંસ્કાર ઉપેત અંતઃકરણ અનુરૂપ સર્વસ્ય પ્રાણીજાતસ્ય શ્રદ્ધા ભવતિ ભારત. વિશિષ્ટ સંસ્કાર ઉપેત અંતઃકરણ અનુરૂપ, તો અંતઃકરણ ગયા જન્મના છેલ્લા ક્ષણના જે સ્વભાવ છે એ સ્વભાવના જેના પર છાપ પડેલી છે એવું ધરાવતા અંતઃકરણ અનુસરીને દરેક પ્રાણીની શ્રદ્ધા હોય છે. હે ભારત, હે અર્જુન, આગળ કહે છે ભાષ્યકાર યદિ એવમ તત કિમ સ્યાત ઇતિ ઉચ્યતે. તો શું થઈ ગયું? બધાની શ્રદ્ધા પૂર્વજન્મમાંથી લઈને આવ્યા છે અંતઃકરણ પર સંસ્કાર એને અનુરૂપ હોય છે, તો સો વાત તેનાથી શું? તો ભાષ્યકાર કહે છે શ્રદ્ધામય શ્રદ્ધાપ્રાય અયમ પુરુષ સંસારી જીવ. એવું છે કે આ માણસ છે ને સંસારી જીવ એ શ્રદ્ધામય એટલે શ્રદ્ધાથી જ બનેલો હોય છે. આ બધી વસ્તુઓ પણ આપણે ભૂલી જઈએ છીએ. આપણે અન્ન ને વસ્ત્ર ને રહેઠાણ ને ધન સંપત્તિ પ્રતિષ્ઠા સત્તા આપણને આપણે એના વડે બનેલા છીએ, એના વડે બનીશું ને જીવશું, આપણે એ ભેગું કરીએ છીએ, એમાં ફેરફાર કરીએ છીએ. પણ મારું જીવન છે એ શ્રદ્ધાથી બન્યું છે, શ્રદ્ધાથી ઘડાયું છે. જો મારે મારા જીવનમાં ફેરફાર કરવો હોય તો શ્રદ્ધાની ક્વોલિટીમાં એની ગુણવત્તામાં મારે ફેરફાર કરવો જોઈએ. પણ સમજતા નથી માણસો ખરેખર શું છે. અયમ પુરુષ આ સંસારી જીવ છે એ શ્રદ્ધાનો જ બનેલો હોય છે. કથમ સાથે ઉભો યો યચ્છદ્ધ યા શ્રદ્ધાયસ્ય જીવસ્ય સહ યચ્છદ્ધ સ એવ તચ્છદ્ધાનુરૂપ એવ સજીવ. કથમ સાથે ઉભો છે કે મારા શ્રદ્ધામય છે? તો કે યો યચ્છદ્ધ યચ્છદ્ધ એટલે યા શ્રદ્ધા યસ્ય જીવસ્ય સહ યચ્છદ્ધ. જે શ્રદ્ધા એવું નહીં પણ જેની જે શ્રદ્ધા છે તે શ્રદ્ધા વાળો છે એવો અર્થ થશે. સૈવ તત્ શ્રદ્ધા અનુરૂપ જીવ એ જીવ એ શ્રદ્ધા અનુરૂપ હોય છે. અહીં નીલકંઠી જે પેલા તાત કૂપવાળું હતું ને એ પિતાના કૂપમાં સ્નાન વગેરે કરવું એને ગંગા સ્નાન કરતા હજાર ગણો વધારે માને છે. મારે તમારી ગંગામાં નહાવું નથી, મારા દાદાનો કે બાપાનો ખોદાવેલો કૂવો છે એ મારે માટે હજાર ગંગાથી ચડિયાતો છે, એમાં સ્નાન કરવું, પાન કરવું, પ્રદક્ષિણા કરવી, પૂજા કરવી, અવગાહન કરવું,
આને હું હજાર ગણો સારો માનું છું, એ માત્ર ધન્ય છું. આવું જે માને છે એને લઈને હવે એ સમજાવે છે. એમ છતી તાંત કૂપ ભક્ત આવું છે ત્યારે, તાંત એટલે પિતા, કૂપ એટલે કૂવો, પિતાના કૂવાનો જે ભક્ત છે બરાબર, એ પૂરો પુણ્યવશાત એના પોતાના પૂર્વના પુણ્ય છે, એ પુણ્યને વશ થઈને તાતમ દેવવત માન્યતે એ પોતાના પિતાને દેવ સમાન માને છે. એટલે પૂર્વના પુણ્ય છે ને માતૃદેવો ભવ પિતૃદેવો ભવ. અને બહુ ઉત્તમ, એટલે આ બહુ સુંદર ચર્ચા હું સમજુ છું. એટલે આપણે શું થાય કે પેલા જડતાથી હું તો શાસ્ત્ર એમ કહું છું, એટલે ઘણી બધી વાર શાસ્ત્રોને અનુસરવામાં જડતા દેખાઈ જતી હોય છે અને માતા પિતા વડીલોનો અનાદર થતો હોય કે એમની અવગણના કે ઉપેક્ષા થતી હોય એવું પણ થઈ જાય, કારણ કે તો શ્રદ્ધાળુ છું ને શાસ્ત્રે કહ્યું છે તમારે કરવું જ પડે. તો પુંડરીક જેવો જે માણસ છે જે માતા પિતાનો ભક્ત છે અને એને માટે એ શાસ્ત્રોની અવગણના કરવા તૈયાર, શાસ્ત્રો તો ને નારાયણ આવીને ભર્યો, હા, એ માતા પિતાની પૂજા એટલા પ્રેમથી ને શ્રદ્ધાથી ને ભક્તિથી કરે છે કે એક દાડો ભગવાન જાતે દર્શન આપવા આવ્યા, બારનાની બાર ઉભા છે અને બૂમ પાડે છે પુંડરીકને, પુંડરીક જ ઉભા રહું છું પણ હું ભગવાન તને દર્શન આપવા આવ્યો છું. તો એને એ ઠેકી આપી એક પર ઉભા રહું, પૂજા મા બાપની કરી લો પછી આવું છું. કોઈ કઈ જતા રહેશે તો કે જે મા બાપની પૂજાથી આવ્યા છે એ મા બાપને છોડી હું શું કમાવું, ફરી આપશે ના ગયો પુંડરીક. ભગવાન ઈંટ ઉપર ઉભા રહ્યા અને થાકી ગયા ને તમે કેડે બે હાથ દીનો ભરે, હા ભગવાન. એટલે અત્યારે પંઢરપુરમાં જે મંદિર છે ભગવાનનું એ ભગવાન ઈંટ ઉપર ઉભા છે અને કમરે હાથ દઈને ઉભા છે, એ પુંડરીકને દર્શન આપવા આવેલા એ ભગવાન છે. તો આવો જે માતા પિતાનો ભક્ત છે અને જે એ ભક્તિના અંદર અવરોધ જો ઉભો કરતો હોય તો દેવતાની ભક્તિ કે બીજું એને માટે કશું છે એને સૂઝે જ નહીં. એવું હા, એવું નથી કે દેવતાની ભક્તિ નહીં કરું ને આ કરીશ, પણ આમાં એટલી બધી મહત્વ બુદ્ધિ છે કે બીજું છૂટે છે એ કે હું છોડું છું એવું તો ખબર જ નથી, પણ છૂટી જાય છે એ પણ એને યાદ નથી આવતું. ક્યારેય જઈને ખબર પડે કે આ બધું છૂટી ગયું, એટલે ક્યારે છૂટે તો ખબર જ નથી. જેમ બીજા ધોરણમાં જઈને પહેલું કેવું છૂટી ગયું, છોકરી સાસરે ગઈને પિયર કેવું છૂટી ગયું, એમ આની શ્રદ્ધા સ્વાભાવિક છે કે વેદાંત શાસ્ત્ર નહોતું તો નહીં પણ જેવું જીવનમાં આવે વેદાંત અને આપોઆપ જ પેલા બધા જે પૂજા પાઠ ને જે બધું એક ક્ષણમાં જતું રહ્યું, ખબર જ ના પડી કે આનું સ્થાન છે આનું મહત્વ છે. પણ માણસ નક્કી કરે છે એવું પણ નથી હોતું કે હવે હું વેદાંત ભણું છું માટે પૂજાઓ છોડું છું, ના એવું નથી હોતું. વેદાંત ભણે છે એમાં એટલો આપોઆપ જ ડૂબવા માંડે છે કે બાકીની વસ્તુ ક્યાં છૂટે છે ખબર નથી. એટલે એવો કરનારો માણસ જુદો હશે કે દરેક વખતે તોલ્યા કરે કે હું વેદાંત ભણું એટલે સત્સંગમાં જવું જોઈએ કે નોકરી કરવી જોઈએ, સત્સંગમાં જવું કે વ્યવહાર કરો, સત્સંગમાં જવું કે લગ્નમાં જવું. એટલે દરરોજના સત્સંગમાં એમ તો બાકીનું જોડે જ હોય કે દરેક સત્સંગના દરેક સેશનમાં એને તોલવાનું હોય કે આ કરું કે પેલું કરું, આ કરું કે પેલું કરું, અને બીજું કશું હોય ત્યાં સુધી સત્સંગ પર ચોકડી. બહુ જ આદર છે, પણ બીજું કશું ના હોય તો સત્સંગ છે, બીજું કંઈ હોય તો સત્સંગ નહીં થાય. જ્યારે એક માણસ છે એના જીવનમાં એટલું ઘૂસી જાય છે પહેલી ક્ષણથી જ કે સત્સંગના ભોગે કશું નહીં થાય. આવું કેમ થયું? બસ એ પૂર્વના પુણ્યો છે, એ પુણ્ય એનામાં આવી નિષ્ઠા તત્ક્ષણ જન્માવે છે. એટલે પેલો જે બાપના કુવાના ભક્ત છે તાત કૂપ ભક્ત, હા, તો પૂર્વ પુણ્ય વશાત પૂર્વના પુણ્યને વશ થઈને એ પોતાના પિતાને દેવ સમાન જ માને છે કે મારા પિતા સાક્ષાત પરમાત્મા છે, સાક્ષાત દેવ છે અને એમણે મને કર્યું છે માટે હું આ કુવાની પૂજા કરું છું. તહિતમ સાત્વિકમ પુંડરીકમ એવ દેવા અનુગુણંતિ. આ જે સાત્વિક શ્રદ્ધાવાળો માણસ છે શાસ્ત્રોને અનુસરતો નથી, હા, પણ પિતાને દેવતા માનીને જે એમની શ્રદ્ધા એમના કુવામાં શ્રદ્ધા રાખે છે એની શ્રદ્ધા સાત્વિક શ્રદ્ધા છે અને દેવતાઓ એને એના પર અનુગ્રહ કરે છે એવું સમજીને કે આ ખરેખર સાત્વિક શ્રદ્ધાવાળો છે. નિત્ય કર્મ ત્યાગ નિમિત્તમ અપી દોષમ અસ્ય અપનુદંતિ.
દેવતા પૂજા જ નહીં પણ નિત્ય નૈમિત્તિક કર્મ પણ એ ના કરતો હોય. આ તો બહુ જ મોટું સેન્કશન, બોલ્ડ સ્ટેટમેન્ટ. આ પ્રકારનું વિધાન કરવું એ બહુ જ વધારે પડતી હિંમત માંગી લે છે. નિત્ય નૈમિત્તિક કર્મો તો વૈદિક સંસ્કૃતિમાં કરવા જ પડે, અને ના કરો તો પ્રત્યવાય દોષ લાગે જ તમને, એમાંથી કોઈ છોડાવી ના શકે. આ તો એટલી મોટી હિંમતથી કહે છે કે માણસની શ્રદ્ધા સાત્વિક છે, માતા પિતાને દેવ સમાન માને છે, ગુરુજીને દેવ સમાન માને છે, અને એ ગુરુજીની સેવા પૂજા કરી રહ્યો છે. એ વખતે એનાથી બીજું કશુંક ના થયું કે આજે 11 હશે ને કાલે 12 હશે, પેલી પૂનમ છે ને પ્રદોષ છે ને, એને પછી ટીપુ નામનું કશી વસ્તુ જ જીવનમાં નથી. ગુરુજીની સેવા જે કરે છે, શાસ્ત્રોની સેવા કરે છે, માતા પિતાની સેવા કરે છે, અને એ કરવામાં એની સાત્વિક બુદ્ધિ છે. એટલે કોઈ ફળ માટે કરે છે, વારસા માટે કરે છે, આશ્રમના મહંત બનવા માટે કરે છે, આ બધાનો તો પ્રશ્ન જ નથી આવતો. પરંતુ એટલી સો નેચરલ, એટલો બધો સ્વાભાવિક છે એને માટે કે પેલું પાણી નીચા પ્રવાહમાં નીચા ઢાળ પર વહી જાય ને, એમ આ વસ્તુમાં જ્યાં એની શ્રદ્ધા છે ત્યાં વહી જાય છે. અને એવા જયારે સંજોગો છે ત્યારે નિત્ય નૈમિત્તિક કર્મનો ત્યાગ પણ થઈ જાય, તો એનાથી લાગેલા દોષને પણ દેવતાઓ દૂર કરી દેશે. વાહ, બહુ જ મહાન આશ્વાસન કહેવાય. યદે તો એનમ મંત્રાદિના સિદ્ધમ પૂર્વવાસના વશાત યક્ષાદિ ઉપમન્યતે. ધારો કે આ તાત ઉપભક્ત પિતાના કુવાનો ભક્ત માણસ છે, એ પોતાના પિતાને શું માને છે કે મારા પિતા મંત્રોની સિદ્ધિ ધરાવતા હતા અને માટે યક્ષાદિરૂપ, બરાબર, મંત્ર સિદ્ધિ ધરાવનારા યક્ષ વગેરે પ્રકારના એવા સિદ્ધ પુરુષ હતા એવું જો પિતાને માનતો હોય અને પિતાના કુવાનો ભક્ત હોય તો રાજસમ રાજસાહ યક્ષાહ એવાનો ગૃહણંતી. તો આ રાજસ માણસ છે, તો રાજસ એવા યક્ષ વગેરેના પર અનુગ્રહ કરે છે. ન અસ્ય કામકારવત નિત્યકર્મ ત્યાગજમ દોષમ અપનેતુમ અર્હંતી. આ યક્ષોની એ શક્તિ નથી કે નિત્ય નૈમિત્તિક કર્મો આણે છોડ્યા છે એનાથી લાગતા દોષને યક્ષો દૂર નહીં કરાવી શકે. જો એ સાત્વિક હોય તો દેવતાઓ એના પર અનુગ્રહ કરશે, એના પ્રત્યવાય દોષને દૂર કરશે. પણ જો એ પોતાની કામના પ્રમાણે વર્તતો હોય અને એ યક્ષ રાક્ષસ પોતાના પિતા મહાન સિદ્ધ પુરુષ હતા અને માટે એમના કુવાનો ભક્ત હોય, તો એના નિત્ય નૈમિત્તિક કર્મોના ત્યાગથી જન્મતા દોષને યક્ષો દૂર નથી કરી શકતા. એનો તેવો પણ મારે સૂઝે છે કે તમે ગુરુજીની ભક્તિ કરતા હોય પણ આશ્રમને આશ્રમના મહંત થવા માટે કરતા હોય, મા બાપની ભક્તિ કરતા હોય પણ વારસા માટે કરતા હોય, તો પછી એ રાજસ થઈ જશે, બરાબર. તો એટલે ધન વગેરેની પૂજા કરવી કે ધનમાનની પૂજા કરવી, તો ગુરુજી મારા માટે ગુરુજી નથી, ગુરુજી મારા માટે મઠાધિપતિ છે, એક જ વ્યક્તિ છે. પણ એ વ્યક્તિને જ્યારે હું અમુક ખુરશી તરીકે પૂજા કરું છું, પોસ્ટ હોલ્ડર આ હોદ્દાના સ્વામી માટે પૂજા કરું છું જેથી મને વળતરમાં એ હોદ્દો મળે, તો એ યક્ષની પૂજા થઈ જશે. આપણને બી યક્ષ એટલે ખબર જ નથી, આપણને કંઈ વાંધો નહીં. પણ જ્યારે કશીક સત્તા માટે, ધન માટે, પ્રતિષ્ઠા માટે થતો હોય, તો સ્વાભાવિક છે કે નિત્ય નિમિત્તે કર્મોને છોડવાનો દોષ લાગશે. નહીં દેવતા અપરાધી યક્ષૈહી ત્રાતુમ શક્યતે. દેવતાનો જે અપરાધી છે યક્ષો એને બચાવી શકતા જ નથી, બરાબર. બહુ સુંદર છે આ વસ્તુ. હા, એટલે આપણે સમજવું જોઈએ કે આપણે શું કરીએ છીએ, ક્યાં કરીએ છીએ. અને આપણને આપણે એવું માનતા પણ હોઈએ કે બધા તો ભગવાન જોઈ લેશે, આપણે ક્યાં ખોટું કરીએ છીએ, આપણે યક્ષની પૂજા જ કરીએ છીએ ને. પણ યક્ષની પૂજા નથી કરતા, પૂજા દ્વારા જે જોઈએ છે એની પૂજા કરીએ છીએ. હા, અને એટલા માટે રાજસ પ્રવૃત્તિ છે. યદિ તો અયમ, જો આ છોકરો જે પિતાનો પુત્ર છે તે પ્રેત પિતા મત કુટુંબમ મા અબાધિષ્ઠ, અને એમ થાય કે મારો બાપ પ્રેત થયો હશે અને ક્યાંક મારા કુટુંબને નડશે તો એના કુવામાં નહીશ નહીં તો, બરાબર. એટલે પ્રેત થયેલો મારો પિતા એ મારા કુટુંબને નડે નહીં, એટલા માટે સર્વમ ત્યક્તમ ધર્મમ ત્યક્તા, એ બધા ધર્મોને છોડીને અસ્ય પ્રિયમ કુપમ પૂજયામી, મારા બાપને ગમતો કૂવો છે એની પૂજા હું કરું, બધું છોડીને પણ કરીશ. કારણ કે જો હું નહીં કરું
તો મારા બાપ નારાજ થશે અને પ્રેત થયેલો મારા આખા કુટુંબનાથી જિંદગી નડ્યા કરશે. તો પછી ન્યુસન્સ વેલ્યુ કે એને કકડાટ છોડો ભાઈ, એને ખુશ કરો. જો આવી રીતે કરશે તો તમ પિતરી પ્રેતત્વ બુદ્ધિ યોગાદ વિપર્યસ્તમ, પિતરામાં જે પ્રેતની બુદ્ધિ રાખે છે વિપર્યસ્તમ, જે શાસ્ત્રોને છોડે છે એને તામસમ. આ તામસ માણસ છે. પ્રેતા એવા અનુગૃહંતિ ક્ષુદ્ર ભોગૈહી, તો નાના મોટા હલકી કક્ષાના ભોગો આપીને પ્રેતો એના પર અનુગ્રહ કરે છે. દેવાશ્ચ નરકે પાતયંતિ, દેવતાઓ એને નરકમાં ફેંકે છે. કારણ કે દેવતાઓ એને માફ ના જ કરે. પછી ત્રીજા શ્લોકનો અર્થ આ પ્રકારે નીલકંઠીમાં બહુ સુંદર રીતે સમજાવ્યો. હવે કહે છે કે ભાઈ આ ખબર કેવી રીતે પડે? શ્રદ્ધા જ્ઞાતા સતી નિષ્ઠા જ્ઞાપૈષ્યતી. એકવાર શ્રદ્ધાની સમજ પડે ને કે કયા પ્રકારની છે, તો આ માણસની નિષ્ઠા કેવી છે જાણી શકીએ. પણ કયા પ્રકારથી શ્રદ્ધાને જાણી શકાય? તો એવી કોઈને જાણવાની ઈચ્છા થાય તો દેવ પૂજાધિકારી લિંગેના અન્નમય ઇતિહાસ, કે દેવતાની યક્ષની કોની પૂજા કરે છે એના આધારે જાણી શકાય કે એની શ્રદ્ધા કયા પ્રકારની છે. ભાષ્યકાર કહે છે તતશ કાર્યેણ લિંગેન દેવાદિ પૂજયા સત્વાદિ નિષ્ઠા અનમેય ઇત્યાહ યજંત ઇતિ. એટલે સ્પષ્ટ થઈ ગયું કે નિષ્કામ ભાવથી તમે કરશો તો જે કરશો એ નારાયણ મંજૂર કરશે. કામનાથી કરતા બધાના સોદા બરાબર પણ ન દેવાશે નહીં, અને તો પછી એને અનુરૂપ થશે. તતશ કાર્યને લિંગેન દેવાદિ પૂજયા, તો એનું કાર્ય એ શું, કેવી રીતે ખબર પડે કે આ કેવા પ્રકારની શ્રદ્ધાવાળો છે, શું કરે છે એનાથી ખબર પડશે. તો એ જે કરે છે, કાર્ય એટલે એક્ટિવિટી નહીં, કાર્ય એટલે ઇફેક્ટ, કારણમાંથી જન્મે તે કારણ એવા અર્થમાં. તો એની શ્રદ્ધા કારણ છે, જે પ્રવૃત્તિ કરે છે એ કાર્ય છે. તો જે પ્રવૃત્તિ કરે છે એ કાર્યરૂપી લિંગથી કે ચિહ્નથી દેવાદિ પૂજયા, એ દેવતાની યક્ષની કોની પૂજા કરે છે એના દ્વારા એની સત્વાદિ નિષ્ઠા અનુમેય અનુમાન કરી શકાય કે એની નિષ્ઠા સાત્વિક કે રાજસી તામસી કહી છે. તો ચોથા શ્લોકમાં કહે છે યજંતે સાત્વિકા દેવાન, યજંતે સાત્વિકા દેવાન યક્ષરક્ષાંસિ રાજસાહ, યક્ષરક્ષાંસિ રાજસાહ પ્રેતાન ભૂતગણાંશ્ચાન્ય, પ્રેતાન ભૂતગણાંશ્ચાન્ય યજંતે તામસા જનાહ, યજંતે તામસા જનાહ. સાત્વિક લોકો છે દેવતાઓની પૂજા કરે છે, રાજસ લોકો છે યક્ષરક્ષની પૂજા કરે છે કે આરાધના કરે છે, અને તામસા જનાહ તામસ લોકો છે તે પ્રેતોની ભૂતગણોની આરાધના કરે છે. ભાષ્યકાર કહે છે યજંતે પૂજયંતે સાત્વિકાહ સત્વનિષ્ઠાહ દેવાન યક્ષરક્ષાંસિ રાજસાહ પ્રેતાન ભૂતગણાંશ સપ્તમાતૃકાદીંશ અન્ય યજંતે તામસા જનાહ. જો તામસા મોઢો થઈ જાય, તામસા માખો. યજંતે પૂજયંતિ સાત્વિકાહ સત્વનિષ્ઠાહ, સત્વ સાત્વિક શ્રદ્ધા ધરાવનારા છે અને માટે સત્તામાં નિષ્ઠ છે આવા લોકો છે એ દેવોની પૂજા કરતા હોય છે. દેવોની પૂજા આમ તો ફળની ઈચ્છાથી થઈ શકે. એટલે ફળની ઈચ્છાથી દેવોની પૂજા પણ સાત્વિક હોઈ શકે, અને ફળની ઈચ્છાથી થાય છે, ફળની ઈચ્છા જ એને રાજસ બનાવી દે. પણ ફળની ઈચ્છા હોવા છતાં ધર્મ એટલે ધર્મમાં છૂટ છે એટલું જ કરે છે. ચાલો એને કર્યું કહેવાય કે કામના છે
પણ કામનાની પૂર્તિનો ઉપાય કરે છે એ શાસ્ત્રોમાં રજા આપે છે એટલો કરે છે, નિષિદ્ધ છે તો નથી જ કરતો, એટલે એ સાત્વિક છે. એટલે સાત્વિકને દેવતાની પૂજા કરનારામાં સકામ અને નિષ્કામ બે થશે. પણ દેવતાની પૂજા શ્રદ્ધાથી કરે છે, ફળની ઈચ્છાથી પણ ભલે કરે છે, પરંતુ એમાં એ નિષિદ્ધ વસ્તુ નથી કરતો અને વિહિત કરે છે, એ સાત્વિક છે. યક્ષરક્ષણ છે રાજસ્થાન, હા, ધનવાન લોકોને ખુશ કરવા, બળવાન લોકોને ખુશ કરવા. એટલે દેવતાઓનેમાં મહાત્મા પણ ગણી લેવાના. સાત્વિક એટલે મહાત્માઓને, દેવતાઓને, સાધુઓને, બ્રાહ્મણોને, ગાયને, દેવદ્વિજ ગુરુપ્રભને પૂજનમ, શૌચ માર્જવમ, બ્રહ્મચર્યમ, અહિંસા ચ. તો દેવતાઓની, બ્રાહ્મણોની, ગુરુઓની, ગાયોની વગેરે આવા સાત્વિક સ્થાનોમાં જેને શ્રદ્ધા છે. કોઈ કહે છે મને બ્રાહ્મણ અને ગાયોને ખવડાવવાનું બહુ જ ગમે છે. હા, આ બધી વસ્તુઓ તો આવતી જ હોય છે. અને કોઈને તમે કહો કે પેલી ગાય ખવડાય તો ગાય મારી આવે, ગાયને શેનું ખવડાવવાનું? એ વળી ખબર નહીં, જાત જાતના માણસ હોય એટલે કોઈને ખવડાવવાનું ના ગમે, કોઈને આપવાનું ના ગમે. પછી તમે ઘણી વાર એવું હોય કે પેલો પતિ પત્ની કે મારો હાથ નહીં ચાલે, મારથી નહીં આપે, તું આપીએ. એટલે મને લાગે છે કે આપવું જોઈએ, આપવાનો વાંધો નથી, આપણા ઘરનું જ છે ને તો આપ, પણ મારાથી નહીં અપાય. એટલે આવું બધું હોય છે જાત જાતનું. પણ દેવતાઓની એટલે કે સાત્વિક સ્થાનોમાં જેની શ્રદ્ધા જન્મતી હોય છે, ઘણીવાર સાધુઓ પાસે પણ સિદ્ધિ માટે જાય, હા, અથવા સિદ્ધિ સાધુ પાસે છે માટે જાય, તો પાછી એ સાત્વિક નહીં ગણાય. એટલે શેના માટે જઈએ છે એ જ આપણે ભણવું જોઈએ ધોરણ તરીકે, કે શું મેળવી બધી જે બહેનો ફસાઈ જાય છે ને બધી વસ્તુ એમાં જ થતી હોય છે ને, કે તમે કંઈક ને કંઈક કામનાથી, કાં તો સોનાની બંગડી બહેની ચા કરવા જાઓ, અથવા સંતાનની પ્રાપ્તિ માટે કે પતિને ખુશ કરવાની ઈચ્છા, કે આવી બધી વસ્તુઓથી લોકો જતા હોય અને કહેવાય કે અમે સાધુ પાસે જઈએ છીએ. એટલે એમને તો ખબર નથી કે સાધુ છે કે નથી. લોકો સાધુ સમજીને જાય છે અને પછી તમે ઈચ્છા લઈને જાઓ તો કાં તો એ સાધુ હોય તો સાધુનો બગાડો છો તમે, અને તમે બગડો છો, અથવા તો સાધુ છે જ નહીં અને તમે ખોટી જગ્યાએ શ્રદ્ધા કરો છો. એટલે મારી શ્રદ્ધા કઈ દાનત્ય જન્મેલી છે, અત્યંત અગત્યની વસ્તુ, અત્યંત અગત્યની. ખોટી જગ્યાએ પણ જો સાચી દાનતથી જઈશું તો ગમે તે રીતે બચી જઈશું. જગ્યા ખોટી છે, માણસ ખોટો છે, તમને ખબર નથી કે ખોટો માણસ છે. તમે શ્રદ્ધાપૂર્વક જાઓ છો, તમારા મનમાં કોઈ પણ પ્રકારના ફળની અપેક્ષા નથી. મહાપુરુષની સેવા કરવાની જ માત્ર દાનત છે. અને એવી રીતે જાઓ છો તમે, એ માણસની દાનત ખોટી પણ હોય તો બચી જશો. આ બધું મારા અનુભવથી કહું છું. એને ગમે તે જવું જ નહીં એવી જગ્યાએ, અને ઓળખવાનો પ્રયત્ન પણ કરવો. પણ માનો કે ના ઓળખી શકાય, માનો કે જેન્યુઇન માણસ છે, છતાંય હવે કોઈક વખત એને કંઈક દાનત બગડી, અશુભ થયું, બાકી ખરેખર બધી દુનિયામાં બધે જેન્યુઅન છે, બધે બહુ પ્રામાણિક ને સરસ છે, પણ છતાં કશું કોંધું જતું કોઈ કેસમાં થઈ જાય, જો તમે કોઈ પણ પ્રકારની ઈચ્છા વગર, કોઈ એટલે કોઈ પણ, કારણ કે માણસોને કેવી કેવી ઈચ્છા હોઈ શકે, અથવા સાધુઓ પણ તમારામાં કેવી કેવી ઈચ્છા જન્માવી શકે, હા, એવું ઊંચું તમારા વિશે બતાવે કે તમને એમ થાય કે હે તો આ મેળવવા જેવું ખરું. સાધુ તરીકે તમે પણ સાધુ છો ધારો કે, તો તમને આટલી સિદ્ધિ પ્રાપ્ત થશે કે તમને આટલા લોકો આદર કરશે, તમારો પ્રચાર થશે, તમારી પ્રતિષ્ઠા વધશે, કે તમને માન મળશે, ગમે તે કશું. એ પણ સાધુ છે ને તમને પણ સાધુ તરીકે સલાહ આપે છે કે સાધુ તરીકે તમારું આટલું બધું થશે જો તમે આટલું કરશો તો. બસ એક વસ્તુ તમારામાં જો જન્મી ગઈ કે હે તમારે કરવું છે, તમે એનાથી બંધાઈ ગયા, પછી તમારો સદુપયોગ, દુરુપયોગ જે કરવો હોય તે કરી શકશે. એટલે ફળની ઈચ્છાથી જવું, અને પણ જે યોગ્ય નથી કે અપેક્ષિત નથી એવા ફળની ઈચ્છાથી, બરાબર. સામાન્ય ફળ કે ભાઈ હું યજ્ઞ કરું છું સ્વર્ગ કામાને સ્વર્ગ મળે, કે પુત્ર કામિષ્ટિ કરું ને પુત્ર મળે, તે સ્ટેન્ડર્ડ વસ્તુ હશે. પણ ખાનગીમાં ઈચ્છા કે તમારે કશું આ બાબાને ખુશ કરો ને આ વસ્તુ મળશે, તો જે અશક્ય વસ્તુઓ છે, બંગડી બેની ચાર થઈ જશે, તો એ બધી વસ્તુઓમાં પડવું તો એ કોઈ સાત્વિક સાધના તો નહીં જ કહેવાય. એટલે ભગવાન કે જે ભાષ્યકાર મહારાજે કહ્યું કે સાત્વિક કઈ છે,
तो देवताओनी जे पूजा करावे छे, जेमांथी देवतानी पूजा जन्मे छे, એ સત્વનિષ્ઠા છે, એ લોકો દેવાને પૂજે છે. રાજસ લોકો છે યક્ષ રાક્ષસોને, એટલે કે આવી ફળની ઈચ્છા, અને કઈ કહું છે અંચાઈવાળા ફળની ઈચ્છા, એમ અત્યંત જેન્યુઇન નહીં, પણ એને માટે પણ ખોટી જગ્યાએ જાય છે. અને તામસ લોકો છે એ પ્રેતોને ને ભૂતોને ને માતૃકાઓને આવી બધી યજન પૂજન કરતા હોય છે. અહીં લખે છે જનાહ એટલે શું, શાસ્ત્રીય વિવેકહીના, શાસ્ત્રમાં કહેલો વિવેક એમની પાસે નથી એવા માણસો છે. એ માત્ર પોતાની જે સ્વભાવ છે એના આધારે ચાલે છે. મારો સ્વભાવ છે કે હું દેવતાઓની પૂજા કરું, શાસ્ત્રોએ કહ્યું છે કે નહીં મને ખબર નથી. બીજાનો સ્વભાવ છે કે હું યક્ષ ધનવાનની પૂજા કરું અને બળવાનની પૂજા કરું, એમને પૂજાને ખુશ કરું, એમની કૃપા પ્રાપ્ત કરું, એમની ફેવર પ્રાપ્ત કરું. આવું મનમાં જન્મ તો સ્વાભાવિક રીતે, શાસ્ત્રો શું કહ્યું છે આ વિષયમાં ખબર પણ નથી, જાણવો પણ નથી, હા સ્વાભાવિક રીતે. અને તામસ કઈ લખે છે મધુસૂદનીમાં, એ જ પ્રેતાન વિપ્રાદય સ્વધર્મ પ્રસ્ચ્યુત. પ્રેત એટલે શું, તો કહે છે કે બ્રાહ્મણ વગેરે હોય એમને પોતાના ધર્મનું પાલન ના કર્યું. એ આપણા ગુરુજી શંકરાચાર્ય મહારાજ કહે છે ઘણીવાર કે આમ પેલું શું, અલ્હાબાદમાં મોટાભાગના પંડાઓના ઘરમાં પ્રેત થાય છે. અલ્હાબાદમાં પંડો કે ઘર પ્રેત ક્યો હોતે હૈ, ક્યોંકિ યજમાન સે પૈસે લેતે હૈ, સંકલ્પ કરતે પર કામ નહીં કરતે. એમ કે તમે આટલા પૈસા આપો અને તમારા માટે આટલા જપ કરીશ, પૈસા લઈ લઈને જપ ના કરે. આ બધી વસ્તુઓ એમને ફૂટી નીકળે છે, એમના બધાના ઘરમાં પ્રેત થાય છે. એટલે સ્વધર્મા પ્રસ્તુત આહાર, કૃષ્ણ સ્વામીજી મહારાજે કહ્યું હતું કે માધવ તીર્થજી મહારાજ પાસે કોઈ આવ્યો માણસ, ભાગવતનું એટલે ભાગવતની કથા બેસાડે ને પછી એક બ્રાહ્મણને પારાયણ માટે બેસાડે, ઓછામાં ઓછું એક બ્રાહ્મણ, કારણ કે કથાકાર આખા ભાગવતને ન્યાય નથી આપતો. યજમાનનો સંકલ્પ આખા ભાગવતના પાઠનો છે એ કથા બેસાડે ત્યારે, પણ કથાકાર આખું ભાગવત નથી વાંચતો. એટલે ભાગવતનો સંકલ્પ પૂરો કરવા એક બ્રાહ્મણ પારાયણ કરતો હોય છે એક કે વધારે, અને કથાકાર કથા કરે છે. આવું હોય તો પારણ કરનાર અહીં બેસે કે ના બેસે એ જરૂરી નથી, અને જે ગમે તે કરે. તો ઘણીવાર એ લોકો પૈસા લઈ લે કે આટલા પૈસા અમે ઘેર પારણ કરી લઈશું, એવું બ્રાહ્મણ ના કર્યું કોઈએ પૈસા લઈને પારણ, આખા શરીર ઘરને ફૂટી નીકળી. પછી મળવા બાપજીને માધવ તીર્થજી મહારાજ પાસે, આવું થયું છે પારણ કર્યું તો કે છે નહોતું કર્યું પારણ કરી લે, એટલે પછી કરુણે શાંત થયું. એટલે સંકલ્પ કરવો કે આમ કરીશું, આપણે ઘેર પણ એવું થયું છે. આપણે ઘેર જયારે ભાગવત કૃષ્ણ સ્વામીજી મહારાજને બોલાવ્યા હતા અને એ આપણે ઘેર 15 દડા રહ્યા ભાગવત માટે, તો અઠવાડિયાનું ભાગવત એ વખતે આપણે કોઈ બ્રાહ્મણ નક્કી કરેલો સ્ટેન્ડર્ડ જગ્યાએથી કે આટલા પૈસા આપીશું ને પારણ કરશે, આવે કે ના આવે, આમ તાવીને કરવાનો હતો. પહેલા દડાવે અને બધું ઘણી બધી મુશ્કેલીવાળું વર્તન કર્યું, અને બીજી દડથી ના આવ્યા પછી તો 2-4 દડા 4-5 દડા 6 દડા પછી અમને ચિંતા હતી સાતમા દડા નહીં આવે તો દક્ષિણામાં શું થશે. સ્વામીજી કે ચિંતા ના કરશો, આવી જશે અને નહીં આવે તો પ્રતિજ્ઞા એમને કરીશ કે તમે કરીશ, એને કરીશ એને ચિંતા, તમને શું કામ ચિંતા થાય છે, આવી જ ગયો. જોકે એટલે આ બધી વસ્તુ આવી હોય છે કે બ્રાહ્મણો જયારે સંકલ્પ કરે અને એ પ્રમાણે કામ ના કરે તો સ્વધર્મા પ્રચ્યુત, પોતાના ધર્મથી ચ્યુત થાય તો દેહ માતા ઉર્ધ્વમ શરીર પડ્યા પછી વાયવીયમ દેહ માપન્ના એ વાયુ દેહ પ્રાપ્ત કરે છે. ઉલ્કા મુખ કટપોતના જે સંજ્ઞા પ્રેતા ભવંતી, તો ઉલ્કા મુખ કટપોતન વગેરે નામ વાળા પ્રેત બને છે. ઉલ્કા મુખ એટલે તો પેલું સળગતું મોઢું હોય એવા, કટપોતનને ખબર નથી આપણને. આવી જાતના પ્રેત બને છે. મનો ઉપતર એટલે મનુસ્મૃતિમાં હોઈ શકે આ વસ્તુ. પિશાચ વિશેષણમાં અથવા મનુ એ કહ્યા છે પેશાચ પિશાચ સ્પેશિયલ પ્રકારના બને છે. ભૂતગણાંશ સપ્તમાતૃકા દિવસ તામસાની યજન, તે આવા લોકોને જે યજન કે પૂજન કરે છે એ તામસ લોકો છે. એટલે જીવનમાં કોને શું ગમે છે અથવા શેનાથી બીક લાગે છે, હા એ પણ કોઈને ભૂત પ્રત્યે બીક લાગ્યા કરે, અને કોઈને રાક્ષસોને ધનવાની ને બળવાની બીક લાગે,
કોઈને નારાયણ નહીં કે નારાયણ ને ખુશ કરવો જોઈએ, નારાયણ ને નારાજ નહીં કરવું. હું બિચારા જ ના હોય આપણને કે ભૂત પ્રેમનું શું થશે, પેલાનું શું થશે. આમ તો નારાયણ નારાજ ના થાય, એની ચિંતા ના હોય, પણ આવું બધું વ્યક્તિત્વ લોકોનું હોય છે. આગળ ભાષ્યમાં કહે છે, એવમ કાર્યતઃ નિર્ણીતાઃ સત્વાદિનિષ્ઠાઃ શાસ્ત્રવિધે ઉત્સર્ગે તત્ર કશ્ચિત ઇવ સહસ્રેશો દેવપૂજાદિ તત્પરઃ સત્વનિષ્ઠો ભવતિ બાહુલ્યેન તુ રજોનિષ્ઠાઃ તમોનિષ્ઠાશ્ચૈવ પ્રાણિનઃ ભવંતિ કથમ અશાસ્ત્ર ઇતિ. આ કાર્યથી નિર્મિત, કાર્ય એટલે પ્રવૃત્તિ, એમની અંદર શું છે, કેવી રીતે ઓળખાય, શું કરે છે એના ઉપરથી. તો એમના જીવનની જે પ્રવૃત્તિ છે, દિશા છે, એનાથી નિર્ણય થાય છે કે આ સત્વાદી નિષ્ઠા, આ સત્વમાં આ રજસમાં તમસમાં નિષ્ઠ છે. શાસ્ત્રથી ઉત્સર્ગે તત્ર કશ્ચિદેવ, આ જે વર્ગ છે સમજો કે શાસ્ત્રવિધિનો ત્યાગ કરનારા છે. હા, એટલે શાસ્ત્રવિધિને નથી અનુસરતા, એને જોતા નથી, પૂછતા નથી, એવા લોકો ત્રણ પ્રકારની શ્રદ્ધાવાળા છે. અને સ્વાભાવિક શ્રદ્ધા એટલે પૂર્વજન્મથી લાવેલી શ્રદ્ધા, એ ત્રણ પ્રકારની ધરાવનારાઓ છે. એમાંથી શાસ્ત્રવિધિ ઉત્સર્ગે શાસ્ત્રની વિધિનો ત્યાગ કર્યો છે. તત્ર કશ્ચિત એવો સહસ્રેશુ, હજારોમાં કોઈક જ એવો હોય છે, દેવ પૂજાથી તત્પર સત્વનિષ્ઠો ભવતી, દેવતાઓની પૂજા વગેરેમાં લાગેલો છે અને સત્વમાં નિષ્ઠ થઈને જીવે છે. બાહુલ્યને તો મોટા ભાગના લોકો તો રજોનિષ્ઠા તમોનિષ્ઠાશ્ચૈવ, મોટા ભાગના લોકો રજોગુણમાં નિષ્ઠ હોય છે, તમોગુણમાં નિષ્ઠ હોય છે. મોટા ભાગના પ્રાણીઓ કે જીવો કે મનુષ્ય એ પ્રકારના જ હોય છે. કથમ એવું સાથે કહશો? તો ભગવાન કહે છે, પાંચમો અને છઠ્ઠો બંને શ્લોક સાથે વાંચીએ. અશાસ્ત્ર વિહિતમ ઘોરમ, અશાસ્ત્ર વિહિતમ તપ્યંતે તપોજનાઃ, તપ્યંતે તપોજનાઃ દંભાહંકાર સંયુક્તાઃ, દંભાહંકાર સંયુક્તાઃ કામરાગ બલાન્વિતાઃ, કામરાગ બલાન્વિતાઃ કર્ષયંતઃ શરીરસ્થમ, કર્ષયંતઃ શરીરસ્થમ ભૂતગ્રામમચેતસઃ, ભૂતગ્રામમચેતસઃ માં ચૈવાંતઃ શરીરસ્થમ, માં ચૈવાંતઃ શરીરસ્થમ તાન વિદ્યાસુર નિશ્ચયાન, તાન વિદ્યાસુર નિશ્ચયાન. અશાસ્ત્રવિહિતમ ઘોરમ તપ્યંતે જનાઃ, તપઃ તપ્યંતે. તો શાસ્ત્રમાં વિહિત, અશાસ્ત્ર વિહિત એટલે શાસ્ત્રમાં વિહિત નથી એવું, અથવા અશાસ્ત્રમાં વિહિત છે એવું, શાસ્ત્ર સિવાયની ચોપડીઓમાંથી ક્યાંકથી શોધી લાવ્યા હોય એવું હોય, અથવા તો શાસ્ત્રમાં જેનું વિધાન નથી કર્યા એવા ઘોર તપ કેટલાક લોકો કરતા હોય છે. બહુ જ વર્ષો પહેલા એકવાર આપણે આવતા હતા ક્યાંકથી, અને કોઈક રેલવે ક્રોસિંગના આગળ જ કોઈકનું કંઈક હતું, કોઈક સાધુ અને હાથ લટકાવીને હા ને યાદ છે, હનુમાનજીનું મંદિર જોડી હતું ને, બસ કેટલા વર્ષોથી એ માણસ હાથ લટકાવીને બાંધી રાખેલો, અને પછી ઉઠી બેસીને વ્યવહાર તો કરતો હશે, ભાવ પહોંચા રાખીને કરતો હશે એવું. હવે શું મળતું હશે ભગવાન જાણે. બહુ એનાથી પહેલા હું જયારે ભણતી ઇન્દોર ગઈ હતી, એ તો પીએચડી શરૂ કરતા પહેલાની વાત હશે, તો ત્યાં કોઈક લોકો પેલા ઝાડ પરથી આમ જોડી બાંધી હોય અને એના પર અડધું શરીર લટકાવીને કદાચ ઉભા રહેવા માટેનો ટેકો પણ હોય શકે, એટલે ઉભા ઉભા થાકે માણસ તો શું કરે, તો આમ જોડી પર શરીર લટકાવતા હશે. તો આવા તો મેં તો કોઈક જ જોયા હોય,
કેટલા એ લોકો આવા પ્રકારના ઊંધા જતા તપો કર્યા કરતા હોય છે, અને નસીબ જોકે આપણે બધા અંધે જતા હોય, પાછા બધાને ચેલાઓ મળી જાય. હા, કોઈ પણ પ્રકારના તમે સાધુ હો, તમને એ બધા જેને દરેકને પોતાને યોગ્ય ચેલા મળે, એટલે એને તામસ ચેલા મળતા હશે, પેલા રાજસ ચેલા મળતા હશે, પેલા સાત્વિક ચેલા મળતા હશે. એવું તો મોટાભાગના લોકો તો રજસ અને તમસમાં નિષ્ઠ હોય છે. અશાસ્ત્ર વિતમ તપ્યંતે ઘોરમ તપમ ય જના દંભ અહંકાર સંયુક્તા. હા, દંભથી લોકોને બતાવવા માટે કરતા હોય, અહંકારથી ભરેલા હોય. કામ રાગ બલાન્વિતા. હા, કામ અને રાગ અથવા તો કામના વિષય પ્રત્યે રાગ અને બળથી એ બરાબર ભરેલા હોય. એ શું કરે છે? કર્ષયંત શરીરસ્થમ, એ શરીરની અંદર રહેલો જે હું નારાયણ છું ને, એને એકરૂષ કરી નાખે છે. એને વિચારે તો ચિંતા જ નથી કરતા. ભૂતગ્રામમ અચેતસ્થ, ભૂતગ્રામમ કરણ સમુદાયમ અચેતસ્થ અવિવેકિનઃ. તો શરીરને, ભૂતગ્રામને, કરણ સમુદાયને કૃષિ કુર્વંતઃ, એને ક્ષીણ કરી નાખે છે અવિવેકી લોકો. અને અંત શરીરસ્થ માં ચૈવ, એના શરીરમાં રહેલા મને પણ સ્થિતિ એવી જ થઈ જાય છે. મત્કર્ષણમ તાન વિદ્યા આસુર નિશ્ચય, આવા લોકો છે એ આસુર નિશ્ચય વાળા જાણવા જોઈએ. રાવણ ને બાણાસુર ને બધાએ તપશ્ચર્યા કેટલી કરી, આમ ઉપર રાપડો થઈ જાય. હા, રાપડામાંથી દેખાય પણ એમનું શરીર કેટલી બધી, અને શરીર એવું કૃષ થઈ જાય, બધુમાં સુકાઈ જાય. અને છેવટે પછી બ્રહ્માજીને કે જેની તપશ્ચર્યા કરી દયા આવે, આવીને ભારે કે માગ માગ માગે તે આપવું, એટલે પાછા પેલા લોકો એને પાણી છાંટીને તાજો કરી દે, બધી શક્તિ આવી જાય એમનામાં. અને પછી માગે કે દુનિયામાં હું આખી દુનિયાનો નાશ કરી નાખું. બાણાસુરે માગ્યું, હિરણ્યકશિપુએ માગ્યું, બધા લોકો વરદાનવાળા જ હતા. આ શક્તિ ક્યાંથી લાવ્યા? એટલે બધા પેલો પ્રહલાદનો બાપ હિરણ્યકશિપુ, એ બધા જ લોકો. તો તપશ્ચર્યા કરીને બધાએ શક્તિઓ પ્રાપ્ત કરી, એવી શક્તિ કે દુનિયામાં મારી સામે કોઈ ઊભું ના રહે, હું કોઈથી મરું નહીં. હિરણ્યકશિપુ શું માગ્યું? કે હું દિવસે ના મરું, રાતે ના મરું, માણસથી ના મરું, પશુથી ના મરું, પક્ષીથી ના મરું, રાક્ષસથી ના મરું, પછી ઘરમાં ના મરું, ઘરની બહાર ના મરું, અસ્ત્રથી ના મરું, શસ્ત્રથી ના મરું. આટલું બધું એણે માગ માગ કર્યું. રાવણે પણ એવું જ કર્યું, હું માણસ, એને કહ્યું કે બધાથી ના મરું. એને માણસનું નહોતું કહ્યું, કારણ કે એને માણસનો મને શું મારવાનું છે. એને માણસને માંદરાને બહાર રાખ્યા હતા, એટલે માણસને માંદરા એને મારી ગયા. અહીં હિરણ્યકશિપુએ કહ્યું કે કશાથી ના મરું, તો નારાયણ નરસિંહ અવતાર લીધો, જે માણસ નથી ને પશુ નથી. ઉમરા પર માર્યો, જે અંદર નથી ને બહાર નથી. સાંજે માર્યો, જે દિવસ નથી ને રાત નથી. નખથી માર્યો, જે અસ્ત્ર નથી ને શસ્ત્ર નથી. બધી શરતો પૂરી કરીને શોધી કાઢ્યું કે કેવી રીતે માર્યો, પછી એને માર્યો. આ બધા રાક્ષસો બહુ જ તપશ્ચર્યા કરતા હોય છે. તપશ્ચર્યા કરીને નારાયણને પ્રસન્ન કરે છે. અને નારાયણ તો ભાઈ નિયમ છે કે તપશ્ચર્યા કરે અને વર માગે તો પછી માગ્યું આપવું પડે. એટલે પછી પોતે પણ ભરાઈ પડે ભસ્માસુર. એને તપશ્ચર્યા કરી શું માગ્યું ખબર છે? જેના માથે હાથ મૂકું એ ભસ્મ થઈ જાય. મહાદેવજી તપ કરીને પ્રસન્ન થવું પડે, પ્રસન્ન થઈને વર આપવો પડે. જેવો વર આપ્યો ને પેલો દોડે પાછળ, ઉભારો ક્યાં જાઓ છો? કેમ તમે માથા પર મૂકીને જોવું તો કરો કે તમારો વર સાચો છે કે નહીં. એ બન્યું એટલે મહાદેવજી દોડતા થઈ ગયા. રસ્તામાં ભગવાન હરિ મળ્યા અને પૂછ્યું શું થયું? કે આવું થયું છે, ચિંતા ના કરશો, હું ફોડી લઈશ. અને પછી એમણે એને પેલા બટુક થઈને હરિ શ્રી કૃષ્ણ વિષ્ણુ ભગવાન મળ્યા. એને એને કહે છે કે હે તું કોણ છે? ચંદ જરાક ઉભો કરે ભાઈ, ક્યારનો દોડ્યા કરે છે? તો તું થોડુંક વાર નાટક કર, મારા જેવું નૃત્ય કરીશ. આમ બટુકે એને નૃત્ય કરતો કર્યો. નૃત્ય કરતા કરતા બટુકે પોતાના માથે હાથ મૂક્યો ને, તો એને જેમ પેલા ભસ્માસુરે પોતાના માથે હાથ મૂક્યો તો પોતે મળી ગયો. એટલે આ બધા લોકો તીવ્ર તપશ્ચર્યાઓ કરતા હોય છે અને શરીરને કૃષ કરવા માટે એક્સપર્ટ જેમ કેમ લોકો હોય છે. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ.
नमः व्याप्य देवाय दक्षिणामूर्तये।